जय जय राधा रमण हरि बोल। जय जय राधा रमण हरि बोल। हरि बोल हरि बोल हरि बोल। हरि बोल हरि बोल हरि बोल। जय जय राधा रमण हरि बोल। जय जय राधा रमण हरि हरि बोल। बोल। हरे कृष्ण हरि प्रभु। बोल। खूब धन्यवाद. हरे કૃષ્ણ. ઉર્મિલા માતાજી ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ. અને બધા જ વહાલા વૈષ્ણવોનું ખૂબ ખૂબ સ્વાગત છે એકાદશીના પાવન અવસર અને આજે રવિવારની શુભ સવાર અને આપણે બધા સાથે મળીને શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 7મો લેવલ 1 ની ચર્ચાઓ કરીશું. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। દંડવત પ્રણામ. हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। दंडवत प्रणाम. भाविन प्रभु, जगदीश कृष्ण प्रभु, રતિલાલ પ્રભુ, હરે કૃષ્ણ. વેલકમ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. શરૂઆત કરીશું આપણા પ્રાણપ્રિય એવા શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન કરી અને આજ 7મા અધ્યાયથી આપણે શરૂઆત કરીશું લેવલ 1. ભગવાનના પરમ ભક્ત પરમ પાર્ષદ એવા અર્જુનજી મહારાજના ચરણોમાં વંદન કરીએ. ભગવાનની પરંપરામાં આવનારા પરમ ભક્ત શીલ પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. ગુરુ મહારાજ અને બધા વહાલા વૈષ્ણવના ચરણોમાં વંદન કરી અને મંગલાચરણ અર્પણ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपकदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरौ श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितंश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासदि गौर भक्त वृंद हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण. हरे બધાનું ખૂબ ખૂબ कृष्ण સ્વાગત प्रभु છે. दंडवत प्रणाम। દંડવત कृष्ण પ્રણામ. प्रभु दंडवत प्रणाम। दंडवत प्रणाम. नैना माताजी, उर्मिला माताजी, मुकेश चंद्र ચાવડા પ્રભુ, યસ, મહિપાલસિંહ સોલંકી પ્રભુ ટ્રાવેલિંગ કરી રહ્યા છે. હરિવાલ. નીરલ પ્રભુ, જયેન્દ્ર પ્રભુ, હિરલ પાઠક માતાજી, શરદ વ્યાસ પ્રભુ, હિરલ હર્ષ માતાજી અને દીપલ માતાજી. થેન્ક યુ. યસ, પુષ્પા વૈષ્ણવ માતાજી. ધન્યવાદ આ સેશનમાં જોડાવા બદલ. તમારો બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. 7મો અધ્યાય પરમેશ્વરનું જ્ઞાન, નાનું એવું રિવિઝન અને તમારા બધા માટે થોડા પ્રશ્ન. પહેલા અધ્યાયમાં અર્જુનજીના યુદ્ધ ના કરવાના કારણો. બોલો, પહેલા અધ્યાયનો પ્રશ્ન છે. હેન્ડ રેસ કરી શકો છો, જેને આવડતું હોય હેન્ડ રેસ કરી શકો છો. ઉર્મિલા માતાજીનો હેન્ડ રેસ છે. હરે કૃષ્ણ પ્રભુ. બોલો. કરુણા પાપનો ભય, કોઈ આનંદ નથી, કૌટુંબિક પરંપરાનો નાશ અને અનિર્ણય. બરાબર. શક્ય હોય તો ક્રમમાં જ યાદ રાખવાનું, કારણ કે અર્જુને જે ક્રમમાં પૂછ્યું એ ક્રમમાં ભગવાને જવાબ આપ્યો. કરુણા,
પછી પાપનો ભય નહીં, પછી કોઈ આનંદ નથી. કારણ કે કરુણા આવે, બધા મૃત્યુ પામે તો આનંદ શેનો આવશે? એટલે કોઈ આનંદ નથી. બરાબર, કોઈ આનંદ નથી અને બધા મૃત્યુ પામે, પછી પાપનો ભય લાગે છે. બરાબર, અને પછી યાદ આવે કે બધા મૃત્યુ પામશે તો પરંપરાનો પણ નાશ થઈ જશે, છેલ્લે અનિર્ણયતા. ખૂબ સરસ માટે, થેન્ક યુ. બીજા અધ્યાયનો એક પ્રશ્ન હવે લઈએ. ભગવત પ્રાપ્તિના 3 તબક્કા. પહેલા અધ્યાયમાંથી એક પ્રશ્ન લીધો, બીજા અધ્યાયમાંથી બીજો પ્રશ્ન. હિરલ પાઠક માતાજી, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. આ જેટલું આપણે સરળતાથી જવાબ આપીએ છીએ, પણ આને ડિટેલમાં જઈએ તો આના ઉપર બુક્સ લખી શકાય એમ છે. બ્રહ્મ કોને કહેવાય, પરમાત્મા કોને કહેવાય, ભગવાન કોણ છે? બરાબર, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. ત્રીજા અધ્યાયનો પ્રશ્ન છે કર્મના પ્રકાર. એ પ્રશ્ન છે, હું રેન્ડમલી પૂછું છું, તમે એડ્રેસ તો કરતા નથી કોઈ, એટલે હું ડાયરેક્ટ પૂછું છું. તો નીતા ભાલિયા માતાજી, હરે કૃષ્ણ. કર્મના પ્રકાર. વિજયા ઝાલા માતાજી, હરે કૃષ્ણ. વેલકમ બેક. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. બોલો, કર્મના પ્રકાર. કૃષ્ણ પ્રભુજી. કર્મના પ્રકાર: અકર્મ, સકામ કર્મ, નિષ્કામ કર્મ અને વિકર્મ. ખૂબ હરે સરસ, કૃષ્ણ. ખૂબ સરસ. ત્રીજો અધ્યાય પૂરો થયો. ચોથો અધ્યાય ભગવાનના આ પૃથ્વી ઉપર અવતરણ થવા માટેની યોજના. કઈ કઈ યોજના છે? શ્લોક આવડે તો બેટર. ચોથો અધ્યાય, ભગવાન શું કામ આ પૃથ્વી ઉપર આવે છે? તોની પ્રસન્નતા માટે. હેન્ડ રેઝ કરો. વિક્રમી કૃષ્ણ પ્રભુ, બોલો. ભગવાન ભક્તો માટે આવે છે અને ધર્મની સ્થાપના કરવા માટે અને પછી દુષ્ટોનો નાશ કરવા માટે. પરિત્રાણાય સાધુનાય ચતુષ્કૃતાય ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે. અરે બોલ, શરદ વ્યાસ પ્રભુ, થેન્ક લોકોનો યુ. ઉદ્ધાર કરવા ધર્મની પરિત્રાણાય સાધુ. બરાબર, ચોથો અધ્યાય. બરાબર, પછી પાંચમો અધ્યાય તો કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. પાંચમા અધ્યાયની શરૂઆત શું કામ થઈ એ તમારે કહેવાનું છે. પાંચમો અધ્યાય શું કામ શરૂઆત થઈ, એની પાછળનું કારણ શું? મેં તમને 2 કારણ આપ્યા હતા એના આગળના અધ્યાય સાથે કનેક્ટ થવા માટેના. એનીબડી? કોઈને યાદ છે? 2 માંથી એક કારણ. જો ભગવદ ગીતાના શ્લોક બાય શ્લોક, અધ્યાય બાય અધ્યાય એવું નથી કે ગમે ત્યાં ગમે એ ચાલુ થઈ જાય છે. બરાબર, આગળના શ્લોક આગળના અધ્યાય સાથે એક પરફેક્ટ કનેક્શન છે. બરાબર, અને એ કનેક્શન સમજવું બહુ જ જરૂરી છે. એ કનેક્શન જ્યારે સમજાય ત્યારે તમને ખબર પડે કે આ એક સરસ મજાનો વાર્તાલાપ ચાલે છે, એક ગીતના સ્વરૂપમાં ગવાઈ રહ્યું છે ભગવાન અર્જુનજી વચ્ચે. અને જ્યારે આ ફ્લો આપણે સમજીશું તો ભગવદ ગીતા સમજાય છે. નિયતિ સોની માતાજી, હરે કૃષ્ણ. પાંચમા અધ્યાયનું કનેક્શન ચોથા અધ્યાય સાથે શું છે? પ્રભુજી, જે કર્મોમાં આપણે ભગવાનને સેન્ટરમાં રાખીને કાર્ય કરીએ છીએ તે આપણે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કહેવાય. એવું જ ને? એનીબડી? કોઈને કનેક્શન નથી યાદ? અર્ચના ચૌહાણ માતાજી, હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ભાવિન પ્રભુ, બોલો. હા, એટલે અર્જુન વિષાદમાં પડે છે કે હું ભક્તિયુક્ત કે કર્મ કરું કે પછીથી જ્ઞાન યોગ કરું, ભક્તિયુક્ત કર્મ કરું. એટલા માટે ભગવાન એના મૂંઝવણનો પ્રશ્ન નિરાકરણ કરવા માટે આ પાંચમા અધ્યાયમાં પરમેશ્વરનું જ્ઞાન આપે છે. ઓકે, ઓકે, થેન્ક યુ. પરમેશ્વરનું જ્ઞાન આપણે સાતમા અધ્યાયમાં આજથી લઈશું. ઓકે, ખૂબ સરસ પ્રભુ. એકચ્યુઅલી એવું થયું, પહેલા અધ્યાયમાં અર્જુન વિષાદમાં પડ્યા, પ્રશ્ન પૂછ્યા. બીજા અધ્યાયમાં બધું એક સાથે પીરસી દીધું, અર્જુન કન્ફ્યુઝ થયા. ત્રીજા અધ્યાયની શરૂઆતમાં અર્જુને ફરીથી કહ્યું ભગવાન ત્યાગમાં આગળ વધવું કે પછી ભક્તિ યોગ એટલે કે કર્મયોગમાં આગળ વધવું. બરાબર, એક્શન કે નોલેજ, એક્શન કે નોલેજ.
ત્રીજા અધ્યાયની શરૂઆતમાં પ્રશ્ન મૂક્યો, ભગવાને ત્રીજા અધ્યાયમાં કર્મયોગ આપ્યો, ચોથા અધ્યાયમાં દિવ્ય જ્ઞાન આપ્યું. તો અર્જુન પાછા પાંચમા અધ્યાયની શરૂઆતમાં પૂછે છે, ભગવાન મારે ત્રીજો અધ્યાય ફોલો કરવાનો કે ચોથો અધ્યાય ફોલો કરવાનો? ત્રીજો અધ્યાય તમે કર્મયોગ આપ્યો, ચોથો અધ્યાય તમે દિવ્ય જ્ઞાન આપ્યું. જ્ઞાનમાં આગળ વધવું તો મારે યુદ્ધ કરવાની જરૂર નથી, કર્મયોગમાં આગળ વધવું તો પછી હું તમે કયો એને મારી મને સમજાતું નથી, આઈ એમ કન્ફ્યુઝ. આ પેલું કનેક્શન છે પાંચમા અધ્યાય સાથે આગળના અધ્યાયનું. બીજું, જયારે ચોથા અધ્યાયની અંદર અર્જુન ત્રીજા અધ્યાયમાં જયારે અર્જુન પૂછે છે, બરાબર, કે આ પાપ મને કોણ કરાવે છે, બધાને પાપ કોણ કરાવે છે, બરાબર, તો એ પાપ કરાવે છે કામ, અને કામને જાણવા માટે ભગવાને જ્ઞાન યોગ આપ્યો હતો. તો એ ચોથા અધ્યાયનું ત્રીજા અધ્યાય સાથે કનેક્શન. છઠ્ઠા અધ્યાયનો પ્રશ્ન અષ્ટાંગ યોગના 8 અંગ, છેલ્લો પ્રશ્ન છે, તેને આવડતું હોય એન્ડ્રેસ કરજો. અષ્ટાંગ યોગના 8 અંગ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલી લો. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. ઓકે, હવે તમે મને એ કહો કે અત્યાર સુધી તમે ભગવદ ગીતા વાંચી હતી, એમાં તમને ક્યારે આ અષ્ટાંગ યોગના 8 અંગ જોવા મળ્યા હતા? ના, નથી મળ્યા. નથી મળ્યા. શક્ય જ નથી. બરાબર. કે લખ્યું નથી ને, કે ટાઇટલ નથી, કે હેડિંગ નથી ને? નથી. જેવી રીતના ભગવાન અને અર્જુન વચ્ચે જે સંવાદ થયો 45 મિનિટનો, 700 શ્લોક, એમાં ક્યાંય હેડિંગ નહોતું, કોઈ ટાઇટલ નહોતું, કોઈ અધ્યાય વાઇઝ એનું બાયફર્કેશન નહોતું, એનું વિભાજન નહોતું કે ભાઈ ચલો પેલા 1 થી 46 શ્લોક છે અર્જુન વિષાદ યોગ, બરાબર. આવી રીતના ભગવાન અને અર્જુન વચ્ચે ચર્ચા નથી થઈ. સમજ્યા? પછી આચાર્ય આવે અને એ અમુક શ્લોકના જે જૂથ છે એક વિભાગ બનાવે અને એના ટાઇટલ આપીને આપણને અધ્યાય આપ્યા, એટલે કે 18 અધ્યાય આપ્યા, બરાબર. પછી એ ટાઇટલ પણ તમે જુઓ કે અમુક આચાર્યનું જુદું છે, અમુક આચાર્યનું જુદું છે. લાઈક તમે બીજી ભગવદ ગીતા વાંચશો, ધારો કે ગોરખપુર બરાબર ગીતા પ્રેસની વાંચો, તેમાં ટાઇટલ છે બીજા અધ્યાયનું સાંખ્ય યોગ. પણ તમે વાંચશો પ્રભુપાદની ભગવદ ગીતા તો એનું ટાઇટલ છે ગીતાનો સાર. શું કામ? તો કે ભાઈ બીજા અધ્યાયમાં ખાલી સાંખ્ય યોગ નથી, બધાએ ટાઇટલ આપી દીધું સાંખ્ય યોગ, પણ સાંખ્ય યોગના શ્લોક કેટલા છે? તો કે 11 થી લઈને 30 આટલા શ્લોક સાંખ્ય યોગના છે. કે ભાઈ આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, આત્માનો કોઈ દી વધ ના થાય, આત્માના ગુણો, આ બધી ચર્ચા છે બીજા દેવ. પણ કેટલા શ્લોક છે? 11 થી લઈને 30 શ્લોક, બરાબર. તો આના સિવાયના તો ઘણા બધા શ્લોક છે. એટલે કહેવાનો મતલબ છે પ્રભુપાદે શું કામ ટાઇટલ આપ્યું ગીતાનો સાર? તો કે ભાઈ અર્જુનનો પેલો પ્રશ્ન હતો કરુણા, એના જવાબમાં ભગવાને સાંખ્ય યોગ આપ્યો. અર્જુનનો બીજો પ્રશ્ન જે હતો કોઈ આનંદ નથી, એના જવાબમાં તો ભગવાને સકામ કર્મયોગ આપ્યો છે, બરાબર. અર્જુનનો જે ત્રીજો પ્રશ્ન હતો કે ભાઈ પાપનો ભય, એના જવાબમાં ભગવાને નિષ્કામ કર્મયોગ આપ્યો છે અને ભક્તિ યોગને ટચ કર્યો છે, બરાબર. અને અર્જુનનો જે ચોથો પ્રશ્ન હતો પરંપરાનો ભય, એમાં ભગવાન એને એક બેસ્ટ એક્ઝામ્પલ પૂરું પાડવાની વાત કરી રહ્યા છે, બરાબર. તો મતલબ બીજા અધ્યાયમાં બધું છે, આગળ આખી ભગવદ ગીતામાં જે કઈ આવશે એ બધું જ બીજા અધ્યાયમાં છે. ત્યાં સકામ કર્મયોગ પણ છે, ત્યાં જ્ઞાન યોગ પણ છે, ત્યાં નિષ્કામ કર્મયોગ પણ છે, અને ત્યાં થોડું ભક્તિ યોગને પણ ભગવાને ટચ કર્યું છે. તો બીજા અધ્યાયમાં બધું છે, એટલે પ્રભુપાદે શું નામ આપ્યું? ગીતાનો સાર, બરાબર. જેવી રીતના પેલા અધ્યાયનું ટાઇટલ બીજી બધી ભગવદ ગીતામાં તમે વાંચો તો શું આવે? અર્જુન વિષાદ યોગ. પણ શું પેલા અધ્યાયમાં ખાલી અર્જુનનો વિષાદ જ છે? શરૂઆતમાં ક્યાં અર્જુનનો વિષાદ છે? શરૂઆતમાં તો દુર્યોધન નો વિષાદ હોય એવું લાગે છે ઉલટાનું. કારણ કે દુર્યોધને જયારે સેના જોઈ ભયભીત થયો, ગુરુ દ્રોણ પાસે ગયો, ગુરુ દ્રોણને કડવા વેણ કીધા, બરાબર. સૈન્ય નિરીક્ષણ કર્યું, બરાબર ને, અને પછી શંખનાદ ફૂક્યો. તો પ્રભુપાદે ટાઇટલ આપ્યું છે અર્જુનનું કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ, બરાબર. કારણ કે એ મૂળ મુદ્દો સૈન્ય નિરીક્ષણ છે એની અંદર. અર્જુન વિષાદના શ્લોક ઓછા છે. ઓકે, તો આ રીતના આપણે જયારે પરંપરામાં આવીને જાણીએ ત્યારે આપણને ખબર પડે, અને આચાર્યો જયારે ભગવાનના શુદ્ધ ભક્ત આવે તો એ આપણને સમજાવે કે ભાઈ એક અધ્યાયને પણ કેટલા અલગ અલગ વિભાગમાં વહેંચી શકાય. એવું અહીંયા પરમેશ્વરનું જ્ઞાન 7મો અધ્યાય અદ્ભુત યાત્રા છે, જે લોકો 7મા અધ્યાય સુધી કન્ટિન્યુટી જાળવે છે. મેં તમને ગઈકાલે જ કહ્યું હતું કે આવતીકાલે રવિવાર છે અને ઘણા બધા પાર્ટિસિપેન્ટમાં આપણને ઘટાડો જોવા મળશે, બરાબર. તમારી નજર સામે છે ને. રોજ 108, 10, 15, 20 પાર્ટિસિપેન્ટ હોય, અત્યારે 86 પાર્ટિસિપેન્ટ છે. બીજું, આજે ખૂબ જ પવિત્ર દિવસ છે, એકાદશી મહામહોત્સવ કહી શકાય. અને એકાદશી
નું સૌથી મોટું કોઈ ફળ હોય તો એને ભક્તિ જનની કીધી છે. એકાદશીના દિવસે જે લોકો સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે, મંગલા આરતી કરે છે, 16 માળા કરે છે, ભાગવતમ ભગવદ ગીતાના ક્લાસ એટેન્ડ કરે છે, એનું ભક્તિમાંથી પતન થવાના ચાન્સીસ રેર છે. જે લોકો એકાદશીના દિવસે એટલીસ્ટ વ્યવસ્થિત ભક્તિ કરે છે, બરાબર, એકાદશીનું ખૂબ યત્નપૂર્વક પાલન કરે છે. એકાદશીનું પાલન ઘણી બધી રીતના થાય, તમને ખબર છે, નિર્જળા કરી શકાય, સોફલા કરી શકાય, બરાબર. તો પછી તમે બાકીનું બધું એકાદશીના જે કઈ 56 ભોગ છે એ લઈને કરી શકો છો, વોટેવર, બરાબર. નિર્જલા, સજલા, સફલા અને છેલ્લે જલજલા, મજા આવે તે કરો, પણ આજના દિવસે અન્ન ના લેવું. તો એક આ ફોલો કરતા હોય અને વધુમાં વધુ ભગવાનનું નામ જપ કરતા હોય, એવા લોકોની ભક્તિમાંથી પતન થવાના ચાન્સ ઓછા છે. તમને એમ થાય કે ભાઈ આ ક્યાં લખ્યું છે એકાદશીના ઉપવાસ કરવા જોઈએ? તેના માટે તમારે પદ્મ પુરાણ ખોલવું પડે. પદ્મ પુરાણના ઉત્તરખંડની અંદર એક એકાદશીના મહાત્મ્ય વિશે સ્વયં યુધિષ્ઠિર મહારાજ ભગવાન કૃષ્ણને પૂછે છે, અને સ્વયં ભગવાન બોલી રહ્યા છે. એક એકાદશીનું મહાત્મ્ય બોલી રહ્યા છે. પદ્મ પુરાણની અંદર છે, ઇવન સ્કંદ પુરાણમાં પણ છે. બંને જગ્યાએ તમને સેમ વસ્તુ મળે છે. તો એવું શાસ્ત્રમાં ત્યાં સુધી લખ્યું છે કે તમે બીજા કોઈ પણ તમે વ્રત તપ જપ ના કરી શકતા હોય, મતલબ કોઈ બીજા વ્રત ના કરી શકતા હોય. ધારો કે કોઈ ચાતુર્માસ કરતા હોય, આપણે વૈષ્ણવ બધા હમણાં ચાતુર્માસ પૂરા થયા, બરાબર, તો 4 માસના વ્રત કરતા હોય. આ વખતે તો અધિક માસ હતો તો 5 માસના વ્રત થયા. આપણે 5 મહિના સુધી એકટાણું જમતા હોય. હવે આ બધા ઘણી વખત આપણને અઘરા તપ લાગે, તો શાસ્ત્રમાં ત્યાં સુધી લખ્યું છે કે તમારાથી બીજું કાંઈ ન થાય તો માત્ર એકાદશીના ઉપવાસ કરો. એવરી 15 ડેઝ એકાદશી, બરાબર. એવો આજનો એ દિવસ છે, અને આજે તમે બધા સેશનમાં જોડાયા છો એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો જેવી રીતના આચાર્યો આવે અને અલગ અલગ શ્લોકનું જૂથ બનાવે, એનું ટાઇટલ આપે અને આપણને સમજાવે કે આ અધ્યાયને આ કહેવાય, આ અધ્યાયને આ કહેવાય, એવી જ રીતના ભગવાનના પરમ ભક્તો ગુરુ શિષ્ય પરંપરામાં જ્યારે જ્ઞાન પ્રાપ્ત કરે ત્યારે એને ખબર પડે કે એક અધ્યાયને પણ અલગ અલગ નાના નાના વિભાગમાં વેચી શકાય, જેથી આપણા જેવા મંદબુદ્ધિ માણસો છે ભગવદ ગીતાને સમજી શકે. જો ભગવદ ગીતા તમે અને મેં, આપણે બંને આ કોર્સ જોઈન કર્યા પહેલા વાંચવાની ટ્રાય કરેલી છે. બજારમાં ઉપલબ્ધ છે ભગવદ ગીતા. તમે ટ્રાય કરી હશે, મેં પણ ટ્રાય કરી છે, પણ આપણને કઈ સમજાતી નથી, બરાબર. એવું આપણને એવું લાગે કે આમાં બહુ અઘરું છે, બરાબર, આમાં બધું હાઈ લેવલનું જ્ઞાન છે ને કઈ સમજાતું નથી, બરાબર. અને ઘણા બધા વાંચી લે તો ખાલી એમ કે ભાઈ એમાં આપણા લાયક કઈ નથી. એક પ્રભુજી મંદિરે આવ્યા હતા, એમને કહ્યું ભાઈ ભગવદ ગીતા મારે સમજવી છે. તો એમને કહ્યું ભાઈ તમે જપમાં ભાગ લો, પ્રસાદમાં, કીર્તનમાં. તો કે નહીં, મને તમે તમારા ગેસ્ટ હાઉસમાં રૂમ આપો અને મારે 5-6 દિવસ ત્યાં રૂમમાં રોકાવું છે, મારે ત્યાં ભગવદ ગીતા વાંચવી છે, કારણ કે મારે વેકેશન છે. પ્રભુજી મંદિરે આવ્યા ને રોકાણા અને એક રૂમ આપી દીધો. રૂમમાં પુરાઈ ગયા ભગવદ ગીતા લઈને. 5-7 દિવસ રૂમમાં પુરાઈને રહ્યા અને આખી ભગવદ ગીતા વાંચી લીધી યથારૂપ. અને વાંચીને જયારે બહાર નીકળ્યા ને પૂછ્યું ભાઈ ભગવદ ગીતામાં શું આવે? તો કે ભાઈ આમાં કઈ ખાસ બીજું કઈ છે નહીં, આમાં ખાલી ભગવાન અને અર્જુનનો સંવાદ છે. અર્જુનને યુદ્ધ કરવું નથી, ભગવાન એને પરાયણે યુદ્ધ કરાવી રહ્યા છે. બાકી આમાં આપણા કઈ કામનું બીજું કઈ ખાસ છે નહીં. એટલે એના જેવી વસ્તુ છે કે બજારમાં તમને બધા જ ફિલ્ડના પુસ્તકો અવેલેબલ છે, બરાબર. ડોક્ટરીના, એન્જિનિયરિંગના, વોટેવર જે તમારે જોઈ તે તમને બુક સ્ટોર વાળો આપશે પણ ખરો, તમને ના નહીં પાડે. તમને એવું નહીં કે ભાઈ તમારું એડમિશન મેડિકલ કોલેજમાં થયું છે કે નહીં એનું રિસિપ્ટ બતાવો તો જ અમે તમને MBBS ના પુસ્તકો આપીએ. તમારે જોતા હોય તમે પણ લાવી શકો છો, એવું નથી અમને જ મળે, ડોક્ટરોને જ મળે, પણ એ ઘરે લાવી અને પણ આપણે સમજી શકતા નથી. શું કામ? એના માટે શું જોઈએ? તો કે આની પહેલા આપણે વાત થઈ હતી કે ભગવદ ગીતા સમજવા માટે 2 વસ્તુ બહુ જ મહત્વની છે. એમાં એક જે વસ્તુ છે ભગવાને સ્વયં કહી છે 4થા અધ્યાયના 2જા શ્લોકમાં, એવમ પરંપરા પ્રાપ્તિ ઇમમ રાજર્ષો, એવું બધું કે પરંપરામાં થી જ્ઞાન પ્રાપ્ત કરવું. તો કોની પાસેથી? તો એના માટે પણ ભગવાને જ કહ્યું છે તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નને સેવ્યા, ગુરુના શરણે જા અને ત્યાંથી પૂછ, બરાબર. અને કેવા ભાવ સાથે? તો કે ભક્તો અસીમે સખા ચેતી. ભગવદ ગીતા વાંચવાનો મૂળ શું હોવો જોઈએ તમારો? બરાબર. ઘણા બધા ભગવદ ગીતા વાંચે, એનું મૂળ છે તાર્કિક મૂળ હોય, બરાબર. કે મેં તો આ વાંચ્યું છે, બરાબર, મને તો મારા ગુરુ મહારાજ કહ્યું છે ભગવાન નિરાકાર છે, એનો કોઈ આકાર હોય નહીં,
આ બધા ખોટા સાકારની પૂજા કરે છે, પાષાણની પૂજા કરે છે, બરાબર. આવા મૂળ સાથે ભગવદ ગીતા શીખવા આવે. બિલકુલ શરણાગતિનો ભાવ ન હોય તે લોકો ભગવદ ગીતા શીખીને જાતા નથી. એને કઈ મગજમાં ઉતરતું નથી, કારણ કે ભક્તો અસીમે સકા છે. તમે ખાલી તમારી આજુબાજુમાં તમારે નજર દોડાવીને તમારું લોજિક વાપરવાનું કે તમે મને એવા વ્યક્તિઓના નામ આપો કે જેને ભગવાનની નિરાકાર સ્વરૂપે ઉપાસના કરી હોય અને ભગવત સાક્ષાત્કાર થયો હોય, બરાબર. આવા ભક્તોના તમે મને નામ આપો. અને બીજું હું તમને એમ કહું કે તમે એવા ભક્તોના નામ આપો કે જે ભગવાનને દ્વારકાધીશ સ્વરૂપે ભજતા હતા, કૃષ્ણ સ્વરૂપે ભજતા હતા, બરાબર, ગિરધર ગોવિંદ સ્વરૂપે ભજતા હતા અને એને ભગવત સાક્ષાત્કાર થયો હોય, આવા વ્યક્તિઓના નામ આપો. તો તમે મને કોના નામ આપી શકો? તમે મને નામ આપો કે જેને નિરાકારની ઉપાસના કરી હોય અને ભગવાનનો સાક્ષાત્કાર થયો હોય અને એને આપણે ઓળખતા હોય, એનું શાસ્ત્રમાં કોઈ વર્ણન હોય, એવા કોઈ ભક્તોના નામ છે? કોઈ? એનીબડી? એક નામ? ના પ્રભુ, સાકાર સ્વરૂપે નરસિંહ મહેતા, મીરાબાઈ અને ઘણા છે. હા, એટલે આ એક લોજિકલી વાત છે. કહેવાનો મતલબ કે તમે તમારી આજુબાજુમાં નજર ઠેરવો તો તમને ખબર પડે કે સાકાર સ્વરૂપે ભગવાનની પૂજા કરનારા હોય એમાં તમારી પાસે ઢગલા બંધ એક્ઝામ્પલ તમને મળશે જેનો ભગવાનનો સાક્ષાત્કાર થયો. પણ નિરાકાર ઘણા બધા કરતા હોય, પણ તો મને લોજિકલી એવા ઉદાહરણ પણ આપો કે નિરાકારની ઉપાસના કરવાથી ભગવત સાક્ષાત્કાર થયો હોય અને એનો ઉલ્લેખ શાસ્ત્રમાં પણ હોય અને આપણે આજુબાજુમાં જોયો પણ હોય અને નજીકના ઇતિહાસમાં પણ ક્યાંક હોય. નરસિંહ મહેતા થયા એને બહુ જાજો ટાઈમ નથી થયો, બરાબર ને? હજી 500 વર્ષે નથી થયા નરસિંહ મહેતા થયા. અને આજે પણ એવા ભક્તો કેટલાય બધા છે જગન્નાથપુરીમાં, વૃંદાવનમાં, જે ભગવાનને સાકાર સ્વરૂપે ભજે છે અને એનો એવરીડે સાક્ષાત્કાર. તો આ બધા લોજિકને સાઈડમાં મૂકવાના અને શરણાગતિના ભાવ સ્વરૂપે, ભાવ સાથે ભગવદ ગીતા શીખશો તો જ સમજાશે, નહીતર નહીં સમજાય, બરાબર. ભગવદ ગીતા એ આધ્યાત્મિક પુસ્તક છે, આ કોઈ ભૌતિક પુસ્તક નથી કે તમે તમારા તર્ક દ્વારા આને સમજી શકશો. ઓકે, તો 7મા અધ્યાયના પહેલા શ્લોકમાં ભગવાન કહે છે, શ્રી ભગવાન ઉવાચ મય્યા સક્તમના પાર્થ યોગમ યુજ્ય મદાશ્રય અસંશયમ સમગ્રમ મામ યથા જ્ઞાસ્યસી તત્શૃણુ. આ શ્લોકની અંદર બે શબ્દ બહુ મહત્વના છે, તત્શૃણુ, અસંશય. હવે જો શરૂઆતમાં મારે હજી એક વસ્તુ ઉમેરવી છે જે આગળની ચર્ચામાં, કે શરૂઆતમાં આવો કદાચ તમને ના સમજાય. કોલેજમાં ગયા હતા તમે લોકોએ, ઘણા એન્જિનિયરિંગ કર્યું, બીકેમ કર્યું, બીએ કર્યું, બીએસસી કર્યું, ડોક્ટર બન્યા. શું તમે કોલેજમાં એન્ટ્રી લીધી ભેગું પેલા અઠવાડિયામાં તમને સમજાવવા માંડ્યા હતા કોલેજના પુસ્તકો? સમજાવવા માંડ્યા? ઇવન પહેલી એક્ઝામ આવી ગઈ ને તો પણ આપણને સિલેબસ નહોતો સમજાયો, કે ખોટી વાત છે? પહેલી એક્ઝામ આવી ગઈ, એમાં ઘણી વખત આપણી સાથે તો આપણે બધા ગુજરાતી મીડિયમમાં, મોટા ભાગે હું મારી વાત કરું છું કે આપણે બધા ગુજરાતી મીડિયમના સ્ટુડન્ટ, જેવા કોલેજમાં ગયા અને બધા પુસ્તકો અને લેક્ચર બધા ઇંગ્લિશમાં ચાલુ થયા. નથી આપણા ઘરમાં અંગ્રેજીનું વાતાવરણ, કે નથી આપણે કોઈ દી અંગ્રેજી ભણ્યા 1 થી 12 સુધી, બરાબર. સીધું જ અંગ્રેજીમાં ભણવાનું થયું. સમજાઈ ગયું હતું પેલા અઠવાડિયામાં, 10 દીમાં, મહિનામાં, 15 દીમાં? નહીં ને, ભણ્યા ને આપણે, બરાબર. ધૈર્યપૂર્વક ભણ્યા. એ કોલેજનું 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ પૂરા થયા અને આપણે પાસ થયા. અને આજે તમે પણ કોઈક સારી પોસ્ટ પોઝિશન ઉપર છો, હું પણ છું. તો શેનું ફળ છે? ધૈર્યનું. એ ધૈર્યની આ જરૂર પડશે ને, બરાબર ને? પેલા અઠવાડિયામાં અથવા પેલું લેવલ 1 કરવાથી કદાચ તમને ના સમજાય, બીજી વખત કરો, ત્રીજી વખત કરો. આ તમારી વચ્ચે આપણે અત્યારે આ બેચ આપણે ચાલુ છે, આમાં એવા વિરલાઓ લેવલ 1 ના છે કે જે મારી પેલા છે. મેં ક્લાસ લેવાનું, ઇવન હું ઇસ્કોનમાં જોડાયો એની પેલાના એવા વિરલાઓ આપણી વચ્ચે અત્યારે છે, જે ત્યારે લેવલ 1 જે બીજા ટીચરનું જોઈન કરતા હતા ને આજે મારું જોઈન કરી રહ્યા છે. એટલું ધૈર્ય છે, બહુ મહત્વની વસ્તુ છે. આ શ્લોકની અંદર ભગવાન અર્જુનને કહે છે, સાંભળ ભાઈ, તું તત્શૃણુ. સાંભળવું બહુ જરૂરી છે. શ્રવણ, નવધા ભક્તિનું પ્રથમ પગથિયું છે એ શ્રવણ છે, સાંભળવું. એવરીડે ભગવદ ગીતા, ભાગવતમના ક્લાસ એટેન્ડ કરો, વારંવાર સાંભળો. જો કળિયુગની અંદર ભગવાનને કાનથી જોઈ શકાય છે, કાનથી. પેલા જે સતયુગ હતો ને એમાં ભગવાનને તમે આંખથી જોઈ શકતા, કારણ કે એટલી શુદ્ધતા હતી. પણ આજે તમે ભગવાનને કાનથી જોઈ શકો છો જ્યારે તમે સાંભળો. જો હવે એનું તમને ઉદાહરણ આપું કે તમે લોકો આ ઇસ્કોનમાં આવ્યા એની પહેલા પણ તમે લોકો મંદિરે જાતા હશો ને, તમે લોકો વૃંદાવન ગયા હશો, મથુરા ગયા હશો ને. અને હવે ઇસ્કોનમાં આવ્યા પછી થોડું માળા તમારી થઈ, થોડા ક્લાસ એટેન્ડ થયા
અને પછી તમે વૃંદાવન જાઓ છો, એ બેમાં ફેર છે કે નથી? કઈ ફરક લાગે છે પેલા મંદિરે જવું ને હવે મંદિરે જવું? એની ડિફરન્સ ફેર છે, ઘણો બધો ફેર છે ને. હવે આપણે કૃષ્ણને ઓળખતા થયા છે, હવે આપણે એની પ્રત્યે લાગણી છે, બરાબર. તો એ શેનાથી આવ્યું? શ્રવણ. પેલા આપણને દર્શનમાં રુચિ નહોતી. આજે પણ અમારે એક પ્રભુજી છે વડોદરામાં, તો હમણાં મને મળ્યા તો વાત કરતા હતા કે પ્રભુજી કે અમારા ટેમ્પલમાં કે જયારે હમણાં ઉત્સવ ને એવું હોય ને ખૂબ શણગાર કરીએ ને તો બહુ બધા માણસો આવે અને આવીને જોવે તો શું જોવે? તો કે મોટી મોટી લાઈટો, મોટા મોટા ઝુમરો, હા મોટું ભવ્ય મંદિર, આ બધું જોવે. અને પછી વિચાર કરે કે નહીં આ તો ફરવા જેવું પ્લેસ છે ભાઈ, એવરી વીકેન્ડ અહીંયા આવશું, મજા આવશે, ખીચડી પ્રસાદ મળે ને મજા, બરાબર. પણ ભક્તો જાય તો ભક્તો શું જોવે? સીધા અંદર જાય, ભગવાનનો શ્રૃંગાર જોવે. આહા, કેટલા મારા ભગવાનને, બરાબર, કેટલો સુંદર શ્રૃંગાર કર્યો હશે, બરાબર. એક એક વસ્તુ બારીકાઈથી જોવે, બરાબર. પગના અંગૂઠાથી લઈને ધીમે ધીમે બરાબર ભગવાનના મુખ કમળ સુધી જાય. તો આ શીખડાવ્યું કોને? તમને, શ્રવણ, બરાબર. બાકી તમે જુઓ, જે એક ભક્ત દર્શન કરે છે અને એક અભક્ત દર્શન કરે છે, એમાં બહુ ફેર છે. ભક્ત દર્શન કરીને બહાર આવે, તમે એને પૂછો ભગવાને કેવા વાઘા પહેર્યા, તો તમને આ બેવું વર્ણન કરી શકે. અભક્તને તમે પૂછજો ખાલી બહાર નીકળીને કે તમે દર્શન કરવા ગયા હતા, તો કે હા, ભગવાનના વાઘાનો કલર કેવો હતો, ખાલી આટલું કહી દો. નહીં કે, કારણ કે ખાલી શરીર ગયું છે, મન ગયું નથી. મન કે બહાર. શ્રવણનું બહુ જ મહત્વ છે, શ્રવણ, બરાબર. અને બીજો શબ્દ છે આયા સંશય. ભગવાન કે છે કે ભાઈ તું સાંભળ કે કેવી રીતના મારી ભાવનાથી પૂર્ણ રહી મનને મારામાં અનુરક્ત કરીશ. અહીંયા ભગવાન થી ડાયરેક્ટ શ્લોક ચાલુ થયો. વાય? તો કે ગઈકાલે 6થા અધ્યાયના અંતે ભગવાને એવું કહ્યું કે ભાઈ યોગી નામ અપી સર્વેશામ મદ્ગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્ત તમમતો. ઉત્તમ યોગી કોણ છે? તો કે ભાઈ જે શ્રદ્ધા પૂર્વક મને ભજે છે. કોઈને ડાઉટ છે કે ભગવદ્ ગીતામાં ભક્તિ યોગ જ ભગવાને હાઇલાઇટ કરેલો છે, કર્મયોગને નથી હાઇલાઇટ કર્યો, અષ્ટાંગ યોગ નથી ભગવાન ઈચ્છતા આપણે કરીએ? કોઈ ડાઉટ છે આ શ્લોક સાંભળ્યા પછી? આ શ્લોક જેવા કેટલાય બધા શ્લોક તમને હું આગળ આપીશ કે ભગવાને એક જ વસ્તુ કહી છે, આખી ભગવદ્ ગીતા વાંચીને તમે ભક્ત બનવા જોઈએ. જો ભગવદ્ ગીતા વાંચીને તમે ભક્ત નથી બનતા, તમે અષ્ટાંગ યોગી બનો છો, તમે કર્મયોગી બનો છો, તમે માનવ સેવાએ પ્રભુ સેવામાં માનવા વાળા બનો છો, તો મતલબ તમે ભગવદ્ ગીતા સમજ્યા નથી. કૃષ્ણ જે કહેવા માંગે છે, કૃષ્ણએ ભગવદ્ ગીતામાં બધું આપ્યું કે જેથી મારા ભક્તોને બધું જ્ઞાન હોય. કૃષ્ણ આગળ જ્યારે પોતાના ભક્તોના ગુણોની વાત કરે છે 12મા અધ્યાયમાં, ત્યારે કૃષ્ણ એમ કહે છે કે મારો ભક્ત છે દક્ષ છે. દક્ષ એટલે નિપુણ છે, એક્સપર્ટ છે. તમે મારા ભક્તને પૂછો તો એને ખબર છે જ્ઞાન યોગનો રસ્તો શું છે. મારા ભક્તને પૂછો તો એને ખબર છે ત્યાગનો રસ્તો શું છે. મારા ભક્તને પૂછો તો ખબર છે સાંખ્ય યોગનો રસ્તો શું છે, નિષ્કામ કર્મયોગ શું છે, સકામ કર્મયોગ શું છે, પાપ પુણ્ય શું છે. મારો ભક્ત બધું જાણી અને ભક્તિ કરે છે, ત્યારે બધાને મારો ભક્ત આન્સર આપી શકે છે. મીરાબાઈને ખબર હતી જ્ઞાન યોગ શું છે. મીરાબાઈને બધી જ ખબર હતી. મીરાબાઈ જયારે વૃંદાવનમાં જાય છે, જીવ ગોસ્વામીને મળે છે, તો જોરદાર તત્વજ્ઞાનની ચર્ચાઓ થાય છે મીરાબાઈ ને જીવ ગોસ્વામી વચ્ચે, બરાબર. પછી જીવ ગોસ્વામી મીરાબાઈને દીક્ષા આપે છે, બરાબર. તો કે મીરાબાઈ એવું નહોતું, મીરાબાઈને ખબર નહોતી. જનરલી બધાને કેવું હોય સમાજમાં કે આ ભક્તિ કરે છે એટલે વેવલા વેડા છે, બરાબર. મારા કૃષ્ણ મંદિરે જાઓ, માળા કરવીને વેવલા વેડા નથી. બધું જાણે છે, ભક્ત છે, બધું જાણે છે. નરસિંહ મહેતાના ભજનો બરાબર વાંચજો, બરાબર સમજજો. નરસિંહ મહેતાએ એ ફિલોસોફી એના ભજનમાં મૂકી છે કે જે ફિલોસોફી ભગવાન સ્વયં ભગવદ્ ગીતામાં કહેવા માંગે છે. એક્ઝેક્ટ ફિલોસોફી એના ભજનોમાં કંડારેલી છે, બરાબર. બધા પ્રત્યે સંભાવ. નરસિંહ મહેતા દલિતોની બસ્તીમાં, હરિજનોની બસ્તીમાં જઈને ભજન ગાતા હતા. પોતે બ્રાહ્મણ હતા, પણ એને ખબર હતી કે બધા જીવ કોના દીકરા છે? મમે વાંચો જીવ લો કે જીવ ભૂત સનાતન. બધાનો બાપ એક જ છે, બધાનો પિતા એક છે. નરસિંહ મહેતા બધાને આત્માના લેવલથી જોતા હતા, બાહ્ય શરીરના લેવલથી નહીં, આત્માના લેવલથી. જે ભગવાને ભગવદ્ ગીતામાં કહ્યું છે એના રિલેટિવ નરસિંહ મહેતાના જે બ્રાહ્મણ હતા એ ના પાડતા હતા કે આ તો કે આ નથી, આભડછટ લાગે, ના જવું જોઈએ, બરાબર. તું આવો છે, તું તેવો છે, તિરસ્કાર કરતા હતા નરસિંહ મહેતાનો. નરસિંહ મહેતા હરે કૃષ્ણ પ્રભુ નાગર હતા, નાગરનો જમાય છું. નાગર બ્રાહ્મણ ને આમ તો એવું કહેવાય નહીં, વડનગર નાગર બ્રાહ્મણ હોય છે, પણ આ નાગર. ઓકે યસ પ્રભુ, થેન્ક યુ. હરે કૃષ્ણ. તો
કહેવાનો મતલબ એ છે કે એટલી હાઈ ક્વોલિટી. આમ તો નરસિંહ મહેતા તો બ્રાહ્મણ થી પર ઉપર વૈષ્ણવ બરાબર, પણ તમે જો કે એના ભગવદ્ ગીતાના બધા ઉપદેશોને જીવનમાં ઉતારેલા છે, બધું જાણે છે ક્યાંથી, શ્રવણ. પણ અત્યારે આપણને બધાને સંશય બહુ છે. આમાં બીજો શબ્દ છે સંશય. ભગવાન કહે છે ભાઈ સંદેહ રહિત થઈને જાણ. ભગવાને કહ્યું ને આગળના અધ્યાયમાં છેલ્લા શ્લોકમાં કે મનમાં મારું ચિંતન કર, શ્રદ્ધાપૂર્વક મારું ભજન કર. તો અર્જુનને સ્વાભાવિક પ્રશ્ન થાય ભગવાન તમારું ભજન કરવું, તમારું ચિંતન કરવું તો કઈ રીતના? હું થોડું તમારા વિશે હું જાણતો હોય તો તમારું ચિંતન કરી શકું ને. સિમ્પલ ભૌતિક તમને ઉદાહરણ આપું કે છોકરા છોકરીના સંબંધો હોય તો એક છોકરો એક છોકરી સાથે મતલબ એને ઓળખતો હોય, જાણતો હોય તો પછી એને સતત યાદ આવે, બરાબર. છોકરી છે છોકરાને જાણતી હોય તો સતત યાદ આવે, ચિંતન થાય, બધું કામ કરતા કરતા પણ મનમાં કોણ હોય? એના વિચારો ચાલતા હોય. શું કામ? એના વિશે જાણે છે. એટલે અર્જુનના મનમાં પ્રશ્ન થાય ભગવાન તમારા વિશે મને જ્ઞાન આપો જેથી હું તમને જાણી શકું અને તમારું ચિંતન કરી શકું, જે તમે મને કયા અધ્યાયમાં કહ્યું. તો આપણને બધાને એ થતું નથી. શું કામ? તો કે આપણે બધા બહુ સંશય લઈને બેઠા છીએ. સંશય એટલે શંકાઓ. શું કામ આવું થયું? સૌથી મોટો ફાળો આપણા હૃદયમાં સંશય નું બીજ રોપવાનું કોઈ કર્યો હોય તો આજની એજ્યુકેશન સિસ્ટમ. જે આપણે ભણીએ છીએ ને એ સિસ્ટમને કહેવાય લોર્ડ મેકોલે એજ્યુકેશન સિસ્ટમ, લોર્ડ મેકોલે એજ્યુકેશન પદ્ધતિ. જસ્ટ અ મિનિટ. ભાવિન પ્રભુ જેટલા વિડીયો ઓન હોય ને એમાં તમે જોવું જોઈએ હરે કૃષ્ણ. અને એ વિડીયો પ્રોપર છે કે નહીં, બરાબર. નહીતર એ વિડીયો આપણે ઓફ કરવા પડે. તમારા લોકોએ વિડીયો ત્યારે જ ઓન કરવો જોઈએ જ્યારે તમે પ્રોપર પહેરવેશમાં હોય, યોગ્ય જગ્યાએ બેઠા હોય. કારણ કે તમને આખા વિશ્વમાં બધા જોઈ રહ્યા છે, તમે એટલું યાદ રાખો. કારણ કે આ ક્લાસ યુટ્યુબમાં છે, યુટ્યુબમાં આ ક્લાસ ઓનલાઈન છે અને તમે અહીંયા આપણે અહીંયા ઓનલાઈન 103 જણા મળીએ છીએ, પણ યુટ્યુબની અંદર ધીમે ધીમે આ અપલોડ થશે વિડીયો તો આગળ જતા ઘણી વખત લાખો કરોડો માણસો પણ આને જોતા હોય છે અને તમને પણ જોશે. તો વિડીયો તમે ત્યારે ઓન કરો જ્યારે તમે પ્રોપર પોઝિશન, પ્રોપર વસ્ત્રની અંદર હોય. મેં તમને પહેલા દિવસે આ વાત કરેલી હતી. ઓકે, તો વાત થતી હતી સંશય. આપણા મનમાં ડાઉટ આપણી એજ્યુકેશન પદ્ધતિનો બહુ મોટો ફાળો છે. લોર્ડ મેકોલે એજ્યુકેશન સિસ્ટમ તમે આજે પણ ગૂગલમાં સર્ચ કરો તો એ લોર્ડ મેકોલે, બરાબર. અને એ એમનો જે લેટર છે એ બ્રિટિશ પાર્લામેન્ટમાં જે રજૂ કર્યો એ લેટર તમને મળી જશે, બરાબર. જ્યારે ભારતમાં પેલા મુઘલો આવ્યા, ભારતીય સંસ્કૃતિને તોડી પાડવાની કોશિશ કરી, મંદિરો તોડી નાખ્યા, ગુરુકુળ તોડી નાખ્યા. એને એવું હતું કે આપણી શ્રદ્ધા તૂટી જશે, પણ આપણી શ્રદ્ધા તૂટી નહીં, આપણે મંદિરો ફરીથી બનાવ્યા. પછી એના પછી આવ્યા અંગ્રેજો આવ્યા, એને અહીંયા અભ્યાસ કર્યો, બરાબર. અને એના જે ફિલોસોફર મેક્સ મુલર ને આ બધાને મોકલ્યા અને એ લોકો ગયા લોર્ડ મેકોલે ને બધા, અને બ્રિટિશ પાર્લામેન્ટની અંદર એને રજૂ કર્યો એનો પ્રસ્તાવ કે ભાઈ ભારતીયોને કહેવાય કે આપણી નીચે ગુલામ બનાવવા એ સૌથી અઘરું છે. શું કામ? તો કે એ લોકો બધા સ્વતંત્ર છે. એની ગુરુકુળની અંદર 64 પ્રકારની વિદ્યાઓ શીખવાડવામાં આવે છે અને એ બધા ઇવન એક એક ગામડાથી લઈને એક એક શહેર બધા પોતે સ્વતંત્ર છે. ત્યાં બાર્ટર સિસ્ટમ ચાલે છે, બરાબર. ત્યાં કુંભાર માટલું બનાવે છે અને ખેડૂત ઘઉં ઉગાડે છે તો ખેડૂત ઘઉં દઈ આવે છે અને માટલું લઈ આવે છે. એક ગામની અંદર બધું જે કઈ જોઈએ બધું મળી જાય છે. એક એક ગામડા સ્વતંત્ર છે. તમે એને કઈ રીતના બંદી બનાવશો? અને બધા બધું જાણે છે. અને લોર્ડ મેકોલે એના લેટરમાં લખે છે કે ઉત્તરથી દક્ષિણ, બરાબર, અને પૂરબથી પશ્ચિમ, બરાબર, ભારત હું આખું ફર્યો પણ મને એક પણ અનએજ્યુકેટેડ માણસ ના મળ્યો. આપણને બધા અત્યારે કહેતા હોય ને કે ભારત દેશ બહુ પછાત છે, એનો એ જ અંગ્રેજોના લેટર આજે પણ છે ઉપલબ્ધ, તમે વાંચજો. એ પોતે લખી રહ્યા છે કે એક પણ ઇલિટરેટ માણસ મને ભારતમાં મળ્યો નહીં, એક પણ ભિખારી મને ના મળ્યો, બરાબર. ત્યારે બ્રિટિશને પાર્લામેન્ટની અંદર બધા એકબીજા સુઝાવ આપે છે. છેલ્લે નિર્ણય એવો લેવામાં આવે છે કે તમે લોકો જાઓ અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એની એજ્યુકેશન પદ્ધતિ. ત્યાં જઈને એની એજ્યુકેશન પદ્ધતિને બદલાવી નાખો એટલે આપણે બધાને ગુલામ બનાવશું. એ લોકો આવ્યા, સૌથી પહેલું કામ કર્યું કે આપણે ગુરુકુળો તોડી પાડ્યા. બધા જેટલા આપણા ગુરુ હતા, ઋષિઓ હતા, બધાને જેલમાં નાખી દીધા,
બરાબર, અને એની પોતાની એજ્યુકેશન પદ્ધતિ લાવ્યા, જેને નામ આપ્યું લોર્ડ મેકોલે એજ્યુકેશન સિસ્ટમ. અને એ એજ્યુકેશન પદ્ધતિમાંથી આજ કોઈ વ્યક્તિ બહાર નીકળે, ડોક્ટર બની જાય, એન્જિનિયર બની જાય, 15 વર્ષ 20 વર્ષ સુધી ભણે, પણ છતાં એ વ્યક્તિ એના મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય જાણતો નથી. એક જ વસ્તુ એ જાણીને બહાર નીકળે છે, શું? તો કે મારે પૈસા કમાવાના છે, ખૂબ મોટું માણસ બનવાનું છે, ફોરેનમાં જવાનું છે, ખૂબ રૂપિયા કમાઈશ, અને રૂપિયાનું શું કરીશ? તો કે હું ભોગ ભોગવીશ. બરાબર, બીજા ઉપર હું મારી બળજબરી કરીશ, બીજાને ગુલામ બનાવીશ, અને હું આગળ બોસ થઈને બેસીશ. આ માનસિકતા આપણને આપી કોને? આપણી એજ્યુકેશન સિસ્ટમ. બરાબર, તો આવી એવું આપણને ભણાવ્યું છે આપણી એજ્યુકેશન સિસ્ટમ. આપણને ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ ભણાવ્યું. ભણ્યા છો ને તમે બધા? બરાબર, વાંદરામાંથી આપણે બન્યા. ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ જો સાચો હોય તો એ સમયે વાંદરામાંથી માણસો બને, તો આજે કેમ વાંદરામાંથી માણસો નથી બનતા? તમે લોકો ઝૂમાં જાઓ છો, કોઈ વાંદરામાંથી કોઈ માણસ બનતો જોયો? એક પણ નહીં. કેમ ભાઈ? ત્યારે બને તો આજે કેમ ના બને? ઉલટાનું ઊંધું તમે કહો તો માની શકાય, માણસો વાંદરા જેવા છે. બરાબર, પણ વાંદરામાંથી આજ સુધી કોઈ માણસ બન્યું હોય એવું નથી. એટલા માટે જ એને વાદ કહેવાયો, ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ, જે કોઈ દી સાબિત જ નથી થયો. સાબિત થાય એને થિયરી કહેવાય. બરાબર, સાબિત ના થાય એને વાદ કહેવાય. અને આજે એના વૈજ્ઞાનિકો, ફરીથી તમે ગૂગલ સર્ચ કરો, તેવું કે છે ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ ખોટો છે. બરાબર, આવું ભણ્યા આપણે. બરાબર, આ બધું ભણીને આપણી સાથે શું થયું? તો કે આપણા શાસ્ત્રો ઉપરથી શ્રદ્ધા તૂટી ગઈ. એ લોકોએ આપણા શાસ્ત્રોને મિથ ઘોષિત કરી દીધા. મિથ એટલે હવામાં વાતો. રામચંદ્રજી પુષ્પક વિમાનમાં લંકાથી અયોધ્યામાં આવ્યા. બરાબર, લખેલું છે. એ લોકોએ વાંચીને આપણને સમજાવ્યું કે ખોટી વાત છે, હવામાં કોઈ ઉડી શકે નહીં, ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ કોઈ વ્યક્તિ ઉપર જઈ શકે નહીં, ઉડી ના શકે. આ ટોટલ પાયા વિહોણી વાત છે, હવામાં વાતો છે. તમારા શાસ્ત્રો ખોટા છે. અને આજે એ બધા ઉડે છે. આજે વિમાન ઉડી રહ્યા છે, રોકેટ ઉડી રહ્યા છે ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ. વિચાર કરો એ સમયની ટેકનોલોજી શું હશે આપણી. એ સમયના મંદિરો બનાવેલા આજ પણ આપણા ભારત ભૂમિ ઉપર છે. અને વૈજ્ઞાનિકો આજ પણ એ સમજી નથી શકતા કે આ મંદિરોના જે સ્તંભ છે એનું કટિંગ કેવી રીતના કરેલું છે, કયા ઇન્સ્ટ્રુમેન્ટ વાપરાયેલા છે. આજ પણ તમે જો એ કોતરણી, જે કઈ કોતરણી કરેલી છે, એની અંદર સ્ત્રીઓ સાયકલ ચલાવી રહેલી છે, હાથમાં મોબાઈલ છે, લેપટોપ જેવા કઈ ગેજેટ છે, હાઈ હીલ પહેરેલી સ્ત્રીઓના કોતરણીઓ છે, જે 2000, 3000, 4000 વર્ષ જૂની કોતરણીઓ છે. મતલબ આપણી ટેકનોલોજી કઈ નથી, એ સમયે એટલી ટેકનોલોજી હતી. પણ આપણા શાસ્ત્રોને એ લોકોએ મિથ ઘોષિત કર્યા અને આપણા મનમાં શંકાનું બીજ રોપી દીધું. એટલા માટે આપણે ભગવદ્ ગીતા બરાબર સમજી શકતા નથી. ફરીથી એ શ્રદ્ધા ડેવલપ કરવી હોય તો ગુરુ શિષ્ય પરંપરામાં આવતા અધિકારી પુરુષ પાસે બરાબર શરણાગતિના ભાવ સાથે ભગવદ્ ગીતાને સમજો. બરાબર, જૂનું બધું સાઈડમાં મૂકી દો. શીખવાનો એક જ રસ્તો છે કે મને કાંઈ નથી આવડતું. સિમ્પલ વસ્તુ છે, આ સરળ રસ્તો. આપણે લોકો કોલેજમાં ગયા, કોઈ ટીચર હોય, ટીચર પાસે આપણે શીખવા જઈએ તો કયા ભાવ સાથે શીખીએ કે ભાઈ મને આવડતું નથી, મને ભણાવો, મને શીખડાવો. અહીં ઘણા બધા ટીચર છે, મારા વહાલા ટીચરો છે. તો તમારી પાસે કોઈ સ્ટુડન્ટ આવે અને તમને એમ કે ભાઈ ઠીક છે, હવે તમે 2 ચોપડી ભણ્યા છો, મેં એ ચોપડી વાંચી છે, મને બધું આવડે છે, તો આમાં કયો એવો ટીચર છે એમ કે છે કે હા તોય હું ભણાવું? તો ટીચર શું કે? હા ભાઈ બરાબર છે, તને આવડે છે તો પછી મારે તને ભણાવવાની જરૂર શું છે? તું બહુ બુદ્ધિશાળી છો, મારે તને કઈ શીખડાવવાની જરૂર નથી. કે ખોટી વાત છે? તો આ શરણાગતિના ભાવ સાથે જ આપણે જ્ઞાન પ્રાપ્ત કરી શકાય છે. સેમ શરણાગતિનો ભાવ લઈને ભગવદ્ ગીતા શીખો, સમજાઈ જશે. બીજા શ્લોકની અંદર ભગવાન એમ કહે છે કે અર્જુન, હું તને 2 પ્રકારનું જ્ઞાન આપીશ. પહેલું ઇન્દ્રિય ગમ્ય. ઇન્દ્રિય ગમ્ય એટલે કે તું પોતે ફીલ કરી શકીશ, જે તારી ઇન્દ્રિયો દ્વારા, જે જ્ઞાન મેળવ્યા પછી તને તારા જીવનમાં ચેન્જીસ દેખાશે. જેમ કે 17મો અધ્યાય આગળ આવશે તો એમાં ખબર છે કે આ ખાવું જોઈએ, આ ના ખાવું જોઈએ. આને સત્વગુણી ખોરાક, આને રજોગુણી, આને તમોગુણી. બરાબર, જેને તમે ઇન્દ્રિયોથી તમને ખબર પડી જશે. અને ઇવન તમે લોજિકલી વિચારો તો ડોક્ટર પણ એ જ ખોરાક સજેસ્ટ કરે છે જે ખોરાક કૃષ્ણએ સજેસ્ટ કર્યો છે, જે આપણે 17મા અધ્યાયમાં ભણીશું. તો આ બધા જ્ઞાન છે પ્રેક્ટિકલ, ધેટ ઇઝ ઇન્દ્રિય ગમ્ય. અને બીજું તો કે એવું જ્ઞાન આપીશ જે દિવ્ય છે. દિવ્ય જ્ઞાનને ટ્રાન્સેન્ડેન્ટલ કહેવાય, કે જે તમે ભક્તિમાં આવ્યા પછી જપ કરશો પછી તમને એ ફીલ થશે, તમને ભગવાનનો સાક્ષાત્કાર થશે, તમને અનુભૂતિ થશે, ધેટ ઇઝ દિવ્ય. આ 2 જ્ઞાન. તો ભગવાન એમ કહે છે કે તને ટ્રાન્સેન્ડેન્ટલ જ્ઞાન પણ આપીશ અને
ઇન્દ્રિય ગમ્ય પણ આપીશ. અને ભગવાન એમ કે છે કે આ બે વસ્તુ તું જાણી લઈશ, પછી ત્રીજી તાર કોઈ જાણવાની જરૂર નથી. તો બીજા બધા શાસ્ત્રો ને બીજા બધા પ્રવચનોમાં મોટા ભાગે એવું કહેતા હોય બધા કે આ તમને જે આપ્યું છે એ તો હજી ખાલી ઝલક છે, હજી તમારે ઘણું બધું જાણવાનું બાકી છે. પણ કૃષ્ણ એમ કે છે કે બે વસ્તુ ભગવદ્ ગીતામાં આપીશ, ઇન્દ્રિય ગમ્ય અને બીજું દિવ્ય, અને આ બે વસ્તુ તમે જાણી લો તો બાકીનું તમારે કઈ જાણવાની જરૂર જ નથી. એટલા માટે સ્વયં આદિ શંકરાચાર્યજી આવ્યા ને એને પણ એ જ કહ્યું કે બીજા બધા પુસ્તકો સાઈડમાં મૂકી દો, આપણે બધા કળિયુગના જીવો, મંદ બુદ્ધિ મંદ આયુષ્ય, તમે ખાલી ભગવદ્ ગીતા એકવાર બરાબર વાંચો, ભગવદ્ ગીતાને બરાબર સમજો. ભગવદ્ ગીતા સમજાઈ જશે એટલે તમારો ઉદ્ધાર થઈ જશે, જે ભગવાન સ્વયં એક કહેવા માંગે છે. બરાબર. તો હવે આ બધી ચર્ચાઓ કરીએ તો પણ ઘણા બધા લોકો કૃષ્ણ ભાવનામૃતમાં આવતા નથી. આટલા બધા યુટ્યુબમાં વિડીયોઝ અવેલેબલ છે છતાં પણ નથી આવતા. બરાબર, તમે જોઈ રહ્યા છો અત્યારે કેટલા પાર્ટિસિપન્ટ છે? 105. ખરેખર તો ગુજરાતીઓની વસ્તી કેટલી આખા વિશ્વમાં? બરાબર ને, કરોડોની સંખ્યામાં ને. તો અહીંયા તો ઝૂમ ક્રેશ થઈ જવું જોઈએ, પણ નથી થતું. વાય? તો ભગવાન સ્વયં કહે છે, તમારા બધા માટે શ્લોક છે. મનુષ્યાણામ સહસ્ત્રેષુ, સહસ્ત્ર એટલે હજારો, હજારો મનુષ્યોમાંથી કશ્ચિદ કોઈક યતતી સિદ્ધએ, કોઈક છે એ સિદ્ધિ પામવા માટે યતતી યત્ન કરે છે, પ્રયત્ન કરે છે સિદ્ધિ પામવા માટે. હજારો મનુષ્યોમાંથી કોઈક એવો વિરલો એને એવી ઈચ્છા થાય કે હું હિમાલયમાં જાઉં, હું જંગલમાં જાઉં, હું તપ કરીશ અને હું સિદ્ધિ મેળવી લઈશ. સિદ્ધિઓ એટલે તમને ખબર છે ને, હા, હનુમાનજી મહારાજ પાસે કેટલી સિદ્ધિ હતી? 8 અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા. હવે છે કે ભગવાનના ભક્તો પાસે બધી સિદ્ધિઓ હોય, પણ સિદ્ધિનું પ્રદર્શન કરવું એ સારી વાત નથી. ઘણા બધા આવે અને આવી રીતના આમ કરીને તમને રુદ્રાક્ષનો પારો બતાવે, આવી રીતના આમ કરીને કંકુ કાઢીને બતાવે, તો આપણે બધા એના પ્રભાવ નીચે આવી જાય. બરાબર, એ બહુ મોટી વાત નથી, બધા હાથના ખેલ છે. પાણીમાં ચાલવું એ બધું વર્ણન છે શાસ્ત્રની અંદર, અને ભક્તોના સિદ્ધિઓમાં કોઈ રુચિ નથી. તમે આગળ આવશો, ધીમે ધીમે ઉપદેશામૃત વાંચશો, ભક્તિ રસામૃત સિંધુ વાંચશો, તમને ખબર પડશે કે આ સિદ્ધિનું ભક્તો માટે કોઈ મૂલ્ય જ નથી. તો આ સિદ્ધિ પામવા માટે કોઈ પ્રયત્ન કરશે હજારોમાંથી એક, અને યતતામ અપી સિદ્ધાનામ, આવા સિદ્ધિ પ્રાપ્ત કરનારા હોય એમાંથી કશ્ચિન, એમાંથી કોઈક એવો વિરલો એવો નીકળશે. શું? તો કે મામ. મામ એટલે કોની વાત કરે છે? કાલની નહીં. મામ એટલે કોણ બોલી રહ્યું છે? કોણ બોલે છે? સ્વયં શ્રી કૃષ્ણ. તો ભગવાન એમ કહે છે કશ્ચિન મામ, મારા વિશે વેતી તત્વત, મારા વિશે તત્વત જાણવાની કોશિશ કરશે. કોના વિશે? કૃષ્ણ વિશે. કૃષ્ણને તત્વત જાણવાના. તત્વત એટલે ડિટેલમાં. બરાબર, તત્વત શાસ્ત્રની દ્રષ્ટિએ જાણવાના. તો કોઈ ભાગ્ય જ હશે, ભગવાન સ્વયં કહે છે. બરાબર, 1000માંથી એક છે એ સિદ્ધિ પ્રાપ્ત કરવા જાય, અને આવા સિદ્ધિ પ્રાપ્ત કરનારાઓ હજારો હોય, એમાંથી એકાદો વિરલાને એમ થાય કે મારે તો કૃષ્ણ ભાવનામૃતમાં જોડાવું છે. બાજુમાં ફોટો છે મેરેથોન દોડનો. તમે લોકો પણ ક્યારેક દોડ્યા હશો, મોટા સિટીમાં મેરેથોન દોડ થતી હોય છે દર વર્ષે. મેરેથોન દોડની અંદર કેટલા માણસો દોડતા હોય? હજારોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં. પણ એ હજારોની સંખ્યામાંથી મેડલ લેવા માટે દોડે એવા કેટલા? આંગળીના વેઢે ગણાય એટલા, કે જેની આખા વર્ષ જેને પ્રેક્ટિસ કરી છે, જેને કોચિંગ લીધા છે દોડવા માટેના, જેને ટ્રેનિંગ લીધી છે, એવા કેટલા હોય એ દોડવા વાળામાં? આંગળીના વેઢે ગણાય એટલા ને. બાકી બધા તો કે ભાઈ જાવું છે, થોડુંક દોડવું છે બધાની વચ્ચે, થોડાક સેલ્ફી લેવા છે, બરાબર, અને ઓલું જે બેનર ને મેરેથોન દોડનું બેનર લખેલું હોય બેકગ્રાઉન્ડમાં આવે, સેલ્ફી લેવાનું. આજુબાજુમાં કોકને શિલ્ડ મળ્યું હોય તો થોડી વાર ઉછીનું લઈ લેવાનું, એ બરાબર કોઈન ગળામાં પહેરવાનું છે, અને એ મોઢામાં રાખીને ફોટો પડાવીને મૂકી દેવાનો. મોટા ભાગે આના માટે જ જતા હોય છે. એવી રીતના આ જગતની અંદર જીવન જીવવા માટે માણસો જીવી રહ્યા છે. લાખો ને કરોડોની સંખ્યામાં માણસો, અબજોની સંખ્યામાં વસ્તી છે અને જીવી રહ્યા છે. પણ આ બધા જીવી રહેલા માણસોમાંથી ખરેખર મેડલ લેવા માટે, મેડલ કયું લેવાનું છે? કૃષ્ણ ભક્તિનું મેડલ. એ મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય જાણવા માટે જીવન જીવતા કેટલા વિરલાઓ, આંગળીના વેઢે ગણાય, અને એ વિરલાઓ તમે છો. 104 પાર્ટિસિપન્ટ સવારમાં રવિવારની સવારે ભેગું થવું આ સાંભળવા માટે, એ કોઈ નાની વાત નથી.
બરાબર. બહુ બધી સુકૃતિઓ હોય, આગળ આવશે સુકૃતિઓ, દુષ્કૃતિઓ. બરાબર. સુકૃતિઓ હોય તો અને તો જ ભગવદ્ ગીતાનો ક્લાસ તમે એટેન્ડ કરી શકો, તો જ તમને પરંપરામાંથી જ્ઞાન પ્રાપ્ત થાય છે. ભગવાન હવે પોતાના વિશેનું જ્ઞાન આપવાની શરૂઆત કરી રહ્યા છે અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ જ્ઞાનની શરૂઆત થાય છે. મેં તમને ગઈકાલે કહ્યું હતું, ભગવાનની ઘણી બધી શક્તિઓના માલિક છે, એમાંની એક શક્તિ છે એની આયા વાત થાય છે. ભગવાનની મહામાયા શક્તિ છે, યોગ માયા શક્તિ છે. ભગવાન આયા ચોથા શ્લોકમાં એમ કહે છે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, આને શું કહેવાય? પંચ મહાભૂત. તો પંચ મહાભૂત અને બીજું આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર. આ ત્રણ, આ 8 છે ભગવાન કે મારી શક્તિ છે. બરાબર. તો તમે મને એક પણ એવી વસ્તુ આ જગતમાં બતાવો જે પંચ મહાભૂતની બારે હોય. એનીબડી? એક નામ આપો કે જેમાં પંચ મહાભૂત નથી. એક પણ એવી વસ્તુ છે કે જેમાં 5 મહાભૂતનું કોમ્બિનેશન ના હોય? પૃથ્વી તત્વ ના હોય, જળ તત્વ ના હોય, અગ્નિ તત્વ ના હોય, વાયુ તત્વ ના હોય, આકાશ તત્વ ના હોય. નોટ એ સિંગલ. આ જગતની અંદર એક પણ એવી વસ્તુ નથી જે પંચ મહાભૂતથી બહાર હોય. તો આ જગતમાં રહેલું બધું પંચ મહાભૂતનું છે. તો પંચ મહાભૂત કોના છે? તો કૃષ્ણની શક્તિ છે. તો બધું જ કોનું? કૃષ્ણનું. શરીર શેનું બનેલું? પંચ મહાભૂતનું. દેવતાઓનું શરીર શેનું બનેલું? પંચ મહાભૂતનું. બરાબર. આ જે કઈ તમે આજુબાજુમાં જોવો છો પ્રકૃતિ શેની બનેલી? પંચ મહાભૂતની. તો કોની છે? કૃષ્ણ કે મારી છે. બરાબર. શરીર પંચ મહાભૂતનું બનેલું છે. બીજું, એમાં જ્યારે મન, બુદ્ધિ અને અહંકાર જ્યારે જોડાય તો આને જળ શરીર તરીકે ઓળખવામાં આવે. જેમાંથી આપણું શરીર બન્યું, આમાં 2 શરીરનું કોમ્બિનેશન છે, સૂક્ષ્મ શરીર અને જળ શરીર. એમાં જે સૂક્ષ્મ શરીર જે છે એને મન, બુદ્ધિ અને અહંકાર કહેવાય, અને જળ શરીર એટલે જે 5 મહાભૂતનું બનેલું શરીર. આવા 2 શરીર છે. જ્યારે આપણું શરીર છૂટે, જ્યારે યમદૂતો આવે, ત્યારે આપણું જળ શરીર આયનું આયા પડ્યું રહે છે. પણ એક આત્માને સાથે લઈ જાય અને આત્મા સાથે મન, બુદ્ધિ અને અહંકાર ટ્રાવેલ કરે. એ મન, બુદ્ધિ, અહંકાર ટ્રાવેલ કરે ને એટલા માટે એ આત્માને વારંવાર નવું શરીર પ્રાપ્ત થાય છે. આત્મા તો સચ્ચિદાનંદ છે, ભગવાનનો પરમ ભક્ત છે, પરમદાસ છે. એને શું કામ શરીર ગ્રહણ કરવું પડે? તો કે આ મન, બુદ્ધિ, અહંકારની અંદર એ જૂના શરીરોના વિચારો, એના જૂના શરીરોએ કરેલા કર્મ, જૂના શરીરની મૃત્યુ સમયની ઈચ્છા, એ બધું એમાં લેબલ મારેલું ભેગું જાય છે. અને તમે અનુભવ્યું પણ હશે, અને એવા ઘણા બધા ઉદાહરણ પણ તમારી આજુબાજુમાં હશે કે ઘણા બધાને પૂર્વજન્મ યાદ રહે છે, ઘણો બધો સમય. અને ઇવન જે જન્મતું બાળક હોય એને તો ઘણું બધું યાદ હોય. જેમ જેમ એ બાળક સમજતું થાય ને, બરાબર, એમ પ્રકૃતિના 3 ગુણો વધારે એના ઉપર હાવી થતા જાય અને એમ એ પૂર્વજન્મનું ભૂલી જાય. બાકી નાના બાળકને તો ઘણું બધું યાદ હોય છે. બરાબર. તો આ થઈ ગયું જળ શરીર, સૂક્ષ્મ શરીર. પણ ભગવાન એમ કે છે કે હે અર્જુન, આ 2 તો નિકૃષ્ટ શક્તિ છે. કેવી? નીચી કક્ષાની. પંચમહાભૂત, મન, બુદ્ધિ, અહંકાર, જળ શરીર, સૂક્ષ્મ શરીર. ભગવાન એમ કે છે કે આ શક્તિ તો છે અમારી, પણ કેવી છે? નીચલી કક્ષાની. તો ઉચલી કક્ષાની ઉપરની શક્તિ કઈ? ચડિયાતી. તો કે એક અર્જુન ચડિયાતી શક્તિ છે જેનું નામ છે પરાશક્તિ છે. પરાશક્તિ શેની બનેલી છે? જીવોની, આત્માની વાત કરી રહ્યા છે ભગવાન. કારણ કે આત્મા, મન, બુદ્ધિ, અહંકાર અને પંચ મહાભૂત, આ ત્રણેયનું કોમ્બિનેશન થાય ત્યારે તમને ને મને આ શરીર મળે. અને આ બધાયનું કોમ્બિનેશન થાય ત્યારે જ આ જગત બને છે. આ જગતની અંદર પણ એક આત્મા છે જે કૃષ્ણ છે. આ જગતના આત્મા એટલે કૃષ્ણ છે. આપણા આત્મા અંદર છે અને બીજું પરમાત્મા સ્વરૂપે પણ છે. બરાબર. કણ કણનો આત્મા પણ છે, એ કૃષ્ણ છે. તો ત્યાં બધું કોમ્બિનેશન જ્યારે થાય ત્યારે જ નિર્માણ થાય. તો ભગવાન કહે છે કે મારી એક ચડિયાતી શક્તિ. આપણે ભગવાનને કેવી શક્તિ છીએ? ચડિયાતી. પણ ભગવાન એમ કે છે ચડિયાતી શક્તિ છે અર્જુન, પણ આ જગતના સંસાધનોનો એ ઉપયોગ કરે છે અને સતત સંઘર્ષ કરે છે. આપણે સંઘર્ષ કરવા માટે બનેલા નથી. તમે ને હું આ સંઘર્ષ માટે નથી બનેલા. આત્મા છે, સચ્ચિદાનંદ છે. બરાબર. એટલે જો આપણો સ્વભાવ છે સુખ શોધવાનો, આપણે સવારથી લઈને સાંજ સુધી શું શોધીએ છીએ? ખુશી, સુખ, આનંદ. આટલા પૈસા કમાઈ લઈશ તો હું સુખી થઈ જઈશ, આની સાથે સંબંધ રાખીશ તો સુખી થઈ જઈશ, અમેરિકા જાવ તો સુખી થાવ, કેનેડા જાવ તો સુખી થાવ,
ગાડી લઈ લે તો સુખી થાવ, બંગલો બનાવી તો સુખી થાવ, પણ આ બધું કરવા છતાં આપણને સુખ પ્રાપ્ત થતું નથી. એ સુખનો કે છેડો આપણને મળતો નથી. કોઈ વ્યક્તિ એમ કહી શકતું નથી કે બસ હવે હું સુખી. એ એક જ વ્યક્તિ કહી શકે છે જે ભગવાનનો ભક્ત છે. એ ઇવન સંન્યાસ લઈને પણ વ્યક્તિ એમ નથી કહી શકતો કે હું સુખી. એને પણ પૂછો તો એમ કે નહીં, મારે મુક્તિ જોઈએ છે, મને મુક્તિ મળે તો હું સુખી થાવ. હિમાલયની ગુફામાં બેઠા છે, જુનાગઢની ગિરિકંદરાઓમાં બેઠા છે, એ પણ એમ કે છે કે આ શરીર સાથે અમે દુખી છીએ, એટલા માટે ચરસ ગાંજો ફૂકવો પડે છે, બરાબર, કંઈક અલગ આનંદ પ્રાપ્ત કરવા માટે, બરાબર. તો એ પણ સુખી નથી. એને પણ પૂછો તો કે નહીં, મુક્તિ મળશે ત્યારે સુખી થઈશું. પણ તમે ભગવાનના પરમ ભક્તોને પૂછો તો એમ કહેશે કે હા, અમે આયા જ સુખી છીએ, અમને આયા જ સંતો. નરસિંહ મહેતાને પૂછો તેને કોઈ દુઃખ નહોતું. સુદામા પાસે ફૂટી કોળી નહોતી, ખાવા માટે 2 ટકનું જમવાનું નહોતું, પણ તમે એને પૂછો તો કે પરમાનંદમાં હતા. એ મીરાબાઈ, બરાબર, આખો સંસાર એના વિરુદ્ધમાં, બરાબર, કઈ નહીં એમની પાસેથી, પણ પૂછો તો કે મારા ગિરધર ગોપાલ સંપૂર્ણ પરમાનંદની અંદર લીન છે. ક્યારે? કારણ કે જીવનો સ્વભાવ છે સુખ શોધવું, પણ એના જેવી વસ્તુ છે માછલીને પાણીમાંથી બહાર કાઢો, માછલી ફફડે છે, માછલી જીવવા માટે ફફડે છે, સુખ શોધવા માટે. આ સુખ મળે, આ સુખ મળે, આ સુખ મળે, આ સુખ મળે, પણ માછલીને સુખ ક્યારે મળે? સુખ ક્યારે મળે? પકડીને ફરીથી પાણીમાં મૂકી દો ત્યારે, બરાબર. એમાં આપણે બધા ફફડીએ છીએ સુખની શોધમાં, પણ ખરેખર સુખ ક્યારે મળશે? મમે વાંસો જીવ લોકે જીવ ભૂત સનાતન. જ્યારે આપણે આપણા ઓરિજિનલ સોર્સ એટલે કે કૃષ્ણ ની નજીક જઈશું અને એની સેવા કરવાની ચાલુ કરશું, ત્યારે આપણને સુખ મળશે. એટલે ભગવાન એમ કહે છે તમે સંઘર્ષ કરો છો, પણ તમે સંઘર્ષ કરવા માટે બનેલા નથી. સર્વ સર્જાયેલા જીવો નો ઉદ્ભવ આ બંને શક્તિમાં થાય. કઈ ડાઉટ છે? કૃષ્ણ એમ કે છે કે મારી 2 શક્તિ છે, એમાંથી બધાનો ઉદ્ભવ થયો છે. હવે આમાં બ્રહ્માથી લઈ અને કીડી સુધી બધા જ જીવોનો સમાવેશ થઈ ગયો. તમે જે દેવી દેવતાઓને માનતા હોય, તમે જે કુળદેવીને માનતા હોય, બરાબર, કે તમારી જ્યાં કઈ શ્રદ્ધા સ્થિત હોય, કોઈ વ્યક્તિ વિશેષ હોય, વોટ એવર, કોઈ ગુરુ હોય, કોઈ સંત હોય, ઋષિ હોય, વ્યક્તિ 84 લાખ યોનિમાં બધા જ આવી જાય. અને ભગવાન એમ કે છે સર્વ સર્જાયેલા જીવો એતદ યોનિની ભૂતાની સર્વાણી ત્યુપધાર્ય અહમ કૃષ્ણસ્ય જગત પ્રભવ પ્રલય તથા. ભગવાન કે છે બધાનો ઉત્પત્તિ કરતા મારી ખાલી આ 2 શક્તિ રહે ને, એમાંથી તો બધું ઉત્પન્ન કરી દઉં. ભૌતિક હોય કે આધ્યાત્મિક હોય. અને ખાલી હું ઉત્પત્તિ કરું એવું નહીં, પ્રભવ એટલે ઉત્પન્ન કરવું, પ્રલય અને વિનાશ કરતા પણ હું છું. ઘણા બધાને એમ થાય કે સર્જન કરતા બ્રહ્માજી, પાલન કરતા વિષ્ણુ અને સહારક શિવજી. પણ એ જ બ્રહ્મા અને એ જ મહાદેવ શિવજી એ રુદ્રગીત, શ્રીમદ ભાગવતમ, પદ્મપુરાણ, પાતાલખંડ, સ્કંદ પુરાણ ત્યાં અને રામચરિતમાનસ બાલકંડ ત્યાં શિવજી પોતે કહી રહ્યા છે. બ્રહ્માજી ભાગવતમ, શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજો, સ્કંદ 10મો ત્યાં બ્રહ્માજી પોતે કહી રહ્યા છે કે અમને બંનેને સર્જન કરવાની શક્તિ હોય કે વિનાશ કરવાની શક્તિ હોય, એ વાસુદેવ તમારા તરફથી પ્રાપ્ત થાય છે. સમજવું થોડું અઘરું છે. તમે અલગ અલગ દેવી દેવતાઓને પૂજતા હોય, તમારી ક્યાંક ને ક્યાંક શ્રદ્ધા હોય, બરાબર, પણ શાસ્ત્ર આજ કહી રહ્યું છે. શાસ્ત્ર આજ દિશામાં આપણને લઈ જવા માંગે છે. ક્યાં? કૃષ્ણના ચરણોમાં, વિષ્ણુના ચરણોમાં, રામના ચરણોમાં. ઓકે, તો જે કઈ છે ભગવાન કે હું જ છું, પ્રભવ, પ્રલય અને બધું જે કઈ તમે કહો. ત્યારે બધાને પ્રશ્ન થાય તો ખરેખર ભગવાન કોણ છે? પાલન કરતાય તમે, વિનાશ કરતાય તમે, સર્જન કરતાય તમે. પણ અમને તો એવું હતું બધું જુદું જુદું છે, અને અમારા મનમાં પણ એવું હતું ભગવાન તો ઘણા બધા હોય, બરાબર. અને ઘણા બધા વ્યાસપીઠ ઉપર બેસીને એવા એવા પ્રવચનો પણ આપ્યા છે કે ભાઈ જેને પૂજો એ બધું જ સરખું છે, બધા જ રસ્તા વૃંદાવન થાય છે અને બધા જ ભગવાન છે, આમાં કોઈ ભેદભાવ નથી. આવા પ્રવચનો આપણે સાંભળ્યા છે. ત્યારે કૃષ્ણ 7.7 ની અંદર છડે ચોક આપણને કહી રહ્યા છે શું? મત પરતરમ ન અન્યત કિંચિત અસ્તિ ધનંજય. હે ધનંજય, હે અર્જુન, સાંભળી લો. મત પરતરમ ન અન્યત, મારાથી પરમ શ્રેષ્ઠ એવું કોઈ જ તત્વ નથી.
આપણને એમ થાય તો શિવજી એમનાથી શ્રેષ્ઠ પરમ તત્વ નહીં, પણ ભગવાન એમ કે છે કે મારાથી શ્રેષ્ઠ તત્વ કોઈ નહીં. લખે કોણ? આ હેન્ડરાઇટિંગ કોના? ગણપતિજીના. ગણપતિજીએ વિરોધ નથી કર્યો કે ભાઈ તમે એમ કહો છો કે મારાથી શ્રેષ્ઠ એવું તત્વ નહીં, તો મારા પિતાજીનું શું? બોલે છે કોણ? વેદવ્યાસજી. ફોલો કોણ કરે છે? સ્વયં ઇન્દ્ર. ઇન્દ્ર કોણ છે? બધા દેવી દેવતાઓના રાજા. તો આપણને એમ થાય કે મારા કુળદેવી છે સર્વોચ્ચ, પણ આપણા બધાના કુળદેવી જ્યાં બિરાજમાન થાય એ સ્વર્ગ, અને એ સ્વર્ગના રાજા એ ઇન્દ્ર, અને એ ઇન્દ્ર દંડવત પ્રણામ કરે છે શ્રીમદ ભાગવતમ 10મ સ્કંદની અંદર ભગવાન કૃષ્ણ. બરાબર કે મારી ભૂલ થઈ ગઈ ભગવાન. જ્યારે ગિરી ગોવર્ધન લીલા જ્યારે થાય છે ત્યારનો આ પ્રસંગ હું વાત કરું છું. તો આયા કૃષ્ણ એમ કે છે કે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. જેવી રીતના તમે બધા માળા પહેરતા હશો, આપણે વૈષ્ણવો તુલસી માળા પહેરીએ, માતાજીઓ ઘણી બધી અલગ અલગ મોતીની માળા પણ તમે પહેરતા હોય, પણ એમાં દોરો અથવા વાયર આપણને દેખાય નહીં. દેખાય? ખાલી મોતી દેખાય. પણ એ માળા જે છે એ માળાના આકારમાં આવી કેવી રીતના? દોરા વગર આવે. એટલે ભગવાન કે છે મયી સર્વમિદં પ્રોતમ સૂત્રે મણિ ગણા ઇવ. સમજવામાં અઘરું જ્યારે પણ હોય ને ત્યારે કૃષ્ણ ઉદાહરણ લઈને આવે આપણને સમજાવવા માટે, કે જો તમને નથી સમજાતું, તમને એવું લાગે છે કે આ પૃથ્વી એની મેળે ફરે છે, તમને એવું લાગે છે કે પૃથ્વી એની મેળે મેળે સૂર્યની આસપાસ ફરે છે ને આ બધું ઓટોમેટિક છે, તો ભગવાન કે છે કે નહીં, તમને દેખાતું નથી. એનો મતલબ એવો કે ત્યાં પરમ શક્તિ નથી, એ હું જ છું, તમને દેખાતું નથી. જેવી રીતના મોતીની માળામાં દોરો નથી દેખાતો ને, એમ હું તમને દેખાતો નથી, પણ આ બધી જ વસ્તુ જે સંચાલિત થાય છે એ મારા દ્વારા છે. મયી સર્વમિદં પ્રોતમ, મારા દ્વારા. અને મારાથી ઉપરનું કોઈ તત્વ બીજું છે નહીં. આ જ વસ્તુ બધાએ કીધી. ઈસુ ખ્રિસ્ત આવ્યા ને, બરાબર, ઈસાઈ ધર્મમાં એને પણ એવું કહ્યું કે આઈ એમ ધ સન ઓફ ગોડ. હું ગોડનો દીકરો છું અને ગોડ ઉપર છે. બરાબર. પછી પયંબર આવ્યા, બરાબર, પૈગંબર, એને પણ કહ્યું કે ભાઈ આઈ એમ ધ મેસેન્જર ઓફ ગોડ. અલ્લાહ ઉપર છે. આઈ એમ મેસેન્જર. હું ભગવાન નથી. ઈસુ ખ્રિસ્તે પણ કહ્યું હું ભગવાન નથી. ઇન્દ્રએ પણ કહ્યું કે નહીં, ભગવાન કૃષ્ણ. સ્વયં મહાદેવે પણ રામચરિત માનસમાં, ભાગવતમમાં કેટલી બધી જગ્યાએ કીધું કે ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણ આરાધના નામ સર્વેશામ વિષ્ણુ આરાધના પરમ. આ કોનો શ્લોક છે? સ્વયં શિવજીનો. માતા પાર્વતી શિવજીનો સંવાદ છે કે આરાધનામાં સૌથી ઉચ્ચ કક્ષાની શ્રેષ્ઠ આરાધના હોય તો એ વિષ્ણુની છે, એ રામની છે, એ કૃષ્ણની છે. બરાબર. આ બધાએ કહ્યું, બરાબર, કે ભગવાન કૃષ્ણ છે. અને એ જ કૃષ્ણ ભગવદ્ ગીતામાં આવીને કહે છે કે યસ, તમે બધા જેની વાત કરો છો હું છું. મત પરતરમ ન અન્યથા. મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. ઘણા બધાને આ શ્લોક વાંચી સાંભળીને ખોટું લાગે. ઘણા બધા પંથ સંપ્રદાય વાળા શ્લોકનો ખોટો અર્થ કરે છે. પ્રભુપાદ બહુ ક્લિયરલી કહેતા કે કોઈ ભગવદ્ ગીતા યથારૂપને જો બરાબર વાંચી લે ને, તો અત્યારે જેટલા ખોટા પંથ વાળા જે દુકાનો કરીને બેસી ગયા છે ને પ્રચાર કરવા, ખોટો પ્રચાર, આ અમારા ભગવાન છે ને ઓલું કે અમારા ભગવાન છે, બધાની દુકાન બંધ થઈ જાય. તમે ભગવદ્ ગીતા બરાબર વાંચી લો ને, તો આપણા જે પૂર્વજોએ કર્યું હતું ને એ આપણે ફરીથી આપણે જ રસ્તે આવી જાય. તમારા મારા બાપ દાદાઓ એ રામકૃષ્ણના જ ભક્ત હતા. આજ પણ તમે જૂના ગામડામાં જઈને તમે નજર નાખો તો ત્યાં રામચંદ્રજીનો ચોરો હોય ને હોય. ત્યાં રામ દરબાર હોય, રાધા કૃષ્ણ હોય અને શિવજી હોય. આનાથી વિશેષ આપણી શ્રદ્ધા ક્યાંય હતી જ નહીં કોઈ દિવસ. તો કોણ લઈ આવ્યું? અલગ અલગ ભગવાન. હમણાં છેલ્લા 50 વર્ષમાં તો રાપડો ફાટી ગયો. બરાબર. ઓલો કે મારા ગુરુજી ભગવાન, ઓલો કે મારા ગુરુ ભગવાન, ઓલો કે આ ભગવાન, તે ભગવાન. ભગવાન અલગ અલગ ના હોય, ભગવાન એક જ છે ને, એનું નામ કૃષ્ણ. હું નથી કહેતો બ્રહ્માજી, શિવજી બધા એક મત થઈ સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર છે. એ કે છે એતે ચાંચ કલા પુંસ કૃષ્ણ તું ભગવાન સ્વયં વેદવ્યાસજી ભાગવતજીમાં સ્કંદ 1 અધ્યાય 3 શ્લોક નંબર 28 લખે છે. બરાબર. સમજવું થોડું અઘરું પડે, થોડોક હેવી ડોઝ લાગે આપણને પહેલી વાર જયારે આ ક્લાસ એટેન્ડ કરતા હોય ત્યારે. પણ મેં તમને આ ક્લાસની શરૂઆતમાં જ કહી કે તમારું જે કઈ જ્ઞાન હોય ક્યાંયથી લીધેલું હોય થોડીક વાર સાઈડમાં મૂકી શરણાગતિના ભાવ સાથે, ધૈર્ય સાથે ક્લાસને એટેન્ડ કરો. અને તમારા જે કઈ તર્ક હોય એ ક્લાસ પૂરો થઈ રજૂ કરો. બરાબર. બિલકુલ નિખાલસ ભાવે આપણે ચર્ચા કરીશું. ઓકે, તો જોરદાર સ્ટેટમેન્ટ છે. હવે
આપણા પિતાજી આપણને એમ કે હું તમારો પિતાજી છું, આમાં ખોટું લગાડવાની જરૂર શું છે? ઘણા બધાને ખોટું લાગે, કૃષ્ણ એમ કે હું ભગવાન છું, ઘણા બધા એમ કે કૃષ્ણ ઘમંડી છે, ભગવદ ગીતામાં આવીને એમ કે છે કે હું જ ભગવાન છું. એટલે ભાઈ તમારા પિતાજી હોય તમને એમ કે ભાઈ હું તારો બાપ છું, ખોટું લાગવાની શું જરૂર છે? કોઈ દીકરો છે ભૂલી ગયો હોય, બરાબર, તો શું પિતાજી એમ કે ના ના તમ તારે કાંઈ વાંધો નહીં દીકરા, તું આજુબાજુમાં બધાને બાપ કહેજે, બરાબર ને? થોડુંક મારા શબ્દ તમને કપરા લાગતા હશે, પણ ઇઝ ઇટ પોસિબલ આવું કોઈ પિતાજી એમ કે ના ના વાંધો નહીં તમ તારે જેના પિતાજી કેવું એને કહેજે? પિતાજી હોય, દીકરો છે એ ભૂલી ગયો હોય તો પિતાજી કાન ખેંચીને શું કે કે બાપ છું તારો હું, ભાઈ હું તારો પિતાજી છું, બરાબર? ખોટી જગ્યાએ ફાફા નહીં મારવાના. તો આગળ ભગવાન કહેશે અહમ બીજ પ્રદ પિતા, હું તમારો બધાનો પિતા છું, હું તમારો બધાનો બાપ છું. તો આપણા પિતાજી આપણને આવીને એમ કે હું તમારો પિતા છું, એમાં ખોટું શું લગાડવાનું? પણ જેને ખોટું કરવું છે, જેને ખોટો પ્રચાર કરવો છે, બરાબર, માણસોને જેને કહેવાય ઊંધા પાટે ચડાવવા છે, એ બધાને આ સાંભળીને ખોટું લાગે. તો લાગવું જોઈએ ને, ખોટું કરવું છે ને ખોટું લાગવું જોઈએ. પણ ખરેખર 4 સંપ્રદાય ઓરિજિનલ, બ્રહ્મ, શ્રી, રુદ્ર અને કુમાર, 4 સંપ્રદાયના આચાર્યો પાસે જઈને પૂછો, તમને આનું આજ જ્ઞાન આપશે જે હું આપી રહ્યો છું. આમાંથી કઈ ડિફર નહીં થાય. નિંબાર્ચાર્ય પાસે એ સંપ્રદાયમાં જાઓ, પુષ્ટિ માર્ગમાં તમે જાઓ હવેલીમાં, બરાબર, સેમ વસ્તુ વલ્ભાચાર્ય લખીને ગયા છે, એક્ઝેક્ટ આ જ વસ્તુ, કોઈ તફાવત નથી, બરાબર? એટલે પરંપરામાંથી જ્ઞાન પ્રાપ્ત કરવું બહુ જરૂરી છે. આડી અવડી જગ્યાએથી નહીં સાંભળવાનું, ક્યારેય નહીં. ઓકે, હવે આપણે કૃષ્ણને યાદ કરવા હોય તો કૃષ્ણ આપણને કહે છે, મંદિરમાં હોય ત્યારે તો આપણને ભગવાન યાદ હોય, પણ મંદિરની બહાર નીકળીએ, બરાબર, કારણ કે 6ઠા અધ્યાયના અંતે કહ્યું ને કે ભગવાન કહે છે મારું જે ચિંતન કરતો હોય, શ્રદ્ધાપૂર્વક મારી ભક્તિ કરતો હોય, શ્રેષ્ઠ યોગી. ભગવાન તમારું ચિંતન મંદિરમાં તો ઠીક છે, અમે આવીએ તમને જોઈએ તો થોડી વાર યાદ રહે છે, મંદિરની બહાર નીકળીએ ને એટલે તમે તરત ભૂલાઈ જાવ છો. તો ભગવાન એનું જ એક પાસું છે એ સમજાવી રહ્યા છે. જો અર્જુન, પાણીમાં હું સ્વાદ છું, પાણીમાં જે સ્વાદ આવે છે ને એ પણ મારા ખાને. તો હવે જ્યારે પણ તમે વૈષ્ણવો જ્યારે પણ પાણી પીવે ને કૃષ્ણ યાદ આવે, એને તરત ભગવદ ગીતાનો શ્લોક યાદ આવે, મારા ભગવાનના ખાણે મને સ્વાદ મળે છે. સૂર્ય ચંદ્રનો પ્રકાશ, મંદિરની બહાર નીકળો, સૂર્યના કિરણ ઘરમાં પડે, તરત યાદ આવે, બરાબર, મારા કૃષ્ણની શક્તિ છે. વૈદિક મંત્રોમાં ઓમકાર, ઘણા બધા એમ કે વેદોમાં કૃષ્ણનો ઉલ્લેખ નથી, એને બરાબર વાંચવું જોઈએ. પ્રણવ સર્વ વેદેષુ, કૃષ્ણ એમ કે છે ભગવદ ગીતામાં પ્રણવ, પ્રણવ એટલે ઓમકાર. વેદોની અંદર જે ઓમ છે ને એ કૃષ્ણ કે હું છું, બરાબર? તો વેદનો એક પણ મંત્ર ઓમ વગર શરૂઆત થાય નહીં. તો વેદના એક એક મંત્રમાં કૃષ્ણ છે. હું આકાશમાં શબ્દ અને મનુષ્યોમાં સામર્થ્ય. આકાશમાં શબ્દવાળી શક્તિ એક ખાલી ભગવાન બંધ કરી દે ને તો સંપૂર્ણ ટેકનોલોજીનો નાશ થઈ જાય. મારો અવાજ તમારે ત્યાં પહોંચે છે ને એ આકાશમાં શબ્દ નામની ભગવાનની શક્તિ છે, એટલે તમારે ત્યાં પહોંચે. હું બોલું છું, બરાબર, એ જે વાઇબ્રેશનો છે એ અહીંથી ત્યાં તમને ટ્રાન્ઝિસ્ટર દ્વારા મોકલવામાં આવે, તમારા રિસીવર દ્વારા એ હવામાં રહેલા તરંગો તમારું રિસીવર પકડે, ત્યારે તમે મારો અવાજ સાંભળો. આ ભગવાનની શક્તિ છે. આકાશમાં શબ્દ, આ એક શક્તિ બંધ થઈ જાય ને તો આજનું મોબાઈલ, લેપટોપ, ઇન્ટરનેટ, ટીવી, રેડિયો, સંપૂર્ણ આપણી સાંભળવાની શક્તિ બધું જ બંધ, ધબડકો થઈ જાય. આ એક શક્તિ પૂરું. આખો સંસારની બધી ટેકનોલોજી, નાસા બાસા બધું બંધ, એક જ ખાલી. કારણ કે કઈ રીતના તમે કોન્ટેક્ટ કરશો સેટેલાઇટ સાથે? આ આકાશમાં રહેલી શબ્દ નામની શક્તિ ભગવાનની છે. મનુષ્યોમાં રહેલું સામર્થ્ય. ક્યારેક કોકને ઘમંડ આવી જાય કે હું બહુ બળવાન છું, હું બહુ શક્તિ વાળો છું, ત્યારે યાદ રાખવું જોઈએ પૌરુષમ નૃષુ. આપણામાં કઈ સામર્થ્ય હોય, શક્તિ હોય, કોના કારણે? કૃષ્ણના કારણે. તો આવી ઘણી બધી ભગવાનની શક્તિઓ આપણી આજુબાજુમાં છે. પૃથ્વીમાં સુગંધ, વરસાદ પડે ને પૃથ્વીમાં સરસ મજાની સુગંધ આવે કે નહીં? એ ભગવાનના કારણે છે, બરાબર. અગ્નિમાં રહેલી ગરમી, જે બધા જીવે છે એનું જીવન, બધા તપસ્વીઓનું તપ, બધું જે અસ્તિત્વમાં છે એનું મૂળ બીજ, અને બુદ્ધિશાળીઓની બુદ્ધિ. બુદ્ધિશાળીઓની બુદ્ધિ કોણ છે? કૃષ્ણ. ઘણા બધાને એમ થાય કે હું બહુ બુદ્ધિશાળી છું અને હું કૃષ્ણને છેતરી લઈશ. આવું એક વિરલાને થયું હતું પેલા કે આપણે કૃષ્ણને છેતરી લઈ. કોણ હતો એ ભાઈ વિરલો? ભગવાનને છેતરવા નીકળ્યો હતો. હિરણ્યકશિપુ ને એમ હતું કે ભાઈ આ જગતમાં સૌથી મોટા તો બ્રહ્મા છે, બ્રહ્માથી મોટું કોઈ નહીં હોય,
બરાબર. જે આજકાલ ઘણા બધાને એમ છે કે બ્રહ્માથી મોટા કોઈ નથી અથવા અમારા કુળદેવીથી મોટું કોઈ ના હોય. તો એ બ્રહ્માની ઉપાસના કરી. કેટલા વર્ષ ખબર છે? 33,000 વર્ષ. બે અંગૂઠા ઉપર ઉભા રહી, બે હાથ ઊંચા કરી અને ઓમ બ્રહ્મદેવાય નમઃ, ઓમ બ્રહ્મણ્યે નમઃ. બ્રહ્માજી પ્રગટ થયા. બ્રહ્માજી કે છે હિરણ્યકશિપુને, માગ પુત્ર શું જોઈએ? હિરણ્યકશિપુ કે અમર બનવાની છે. બરાબર, અમર બનવું છે. બ્રહ્માજી કે દીકરા, મારી એક્સપાયરી ડેટ નક્કી છે, તને ક્યાંથી અમર બનાવવું? બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી પોતે કહે છે મારું પોતાનું મૃત્યુ નિશ્ચિત છે. લાંબુ મૃત્યુ છે, લાંબુ આયુષ્ય છે. તમને બધાને એવું લાગે કે હું અમર છું. નહીં, લાંબુ છે. બરાબર. આપણા ઘરમાં રહેલી એક કીડી હોય, કીડીનું આયુષ્ય કેટલું હોય? ક્યારેક 1 દિવસ 2 દિવસનું. એની સાપેક્ષમાં આપણું આયુષ્ય 100 વર્ષનું. તો કીડીને આપણે અમર જેવા જ લાગીએ. આના જેવી વસ્તુ છે. બરાબર. તો બ્રહ્માજી કે ભાઈ બીજું કઈક માગ. તો હિરણ્યકશિપુને એમ કે ભાઈ તો એક કામ કરીએ, આપણે છેતરી લઈએ. બ્રહ્માજી પાસે એવું માગી લઈએ કે એને ભગવાનને છેતરી લઈએ. તો એક કામ કરો, ઘરની અંદર નહીં, ઘરની બહાર નહીં, સવારે નહીં, સાંજે નહીં, અસ્ત્રથી નહીં, શસ્ત્રથી નહીં, જીવિતથી નહીં, મૃતથી નહીં, 84 લાખ યોનીમાં નહીં, 12 મહિનામાં નહીં, આકાશમાં નહીં, જમીનમાં નહીં, આ એકે જગ્યાએ મારું મૃત્યુ ના થાય. આવું તો વરદાન આપી શકો ને? બ્રહ્માજી કે તથાસ્તુ. વરદાન આપી પછી ખુશ થઈ ગયા હિરણ્યકશિપુ કે આપણે કે છેતરી લીધા, આપણે અમર જ થઈ ગયા. કે ભલે ને અમરનું વરદાન ના આપ્યું કાંઈ નહીં. પ્રહલાદ મહારાજને જયારે ખૂબ હેરાન કરે છે, સ્વયં નરસિંહદેવ પ્રગટ થાય છે. ઉપર સિંહ અને નીચે પુરુષ. બ્રહ્માજી પોતાનું લેપટોપ ખોલીને જોવે છે 84 લાખ યોની બનાવી, એમાં આવું કે બનાવ્યું નથી સર્જન. આ આપણું સર્જન નથી. ઉપર સિંહ હોય, નીચે પુરુષ હોય, આ 84 લાખ યોનીમાં ક્યાંય આવતું નથી. આ કોણ? ફળફળે જ બ્રહ્માજી. હું નથી કેતો, લખ્યું જ ભાગવતમાં, ફળફળે છે. ભગવાન નરસિંહદેવનો જે ક્રોધ છે, નથી, દેવતાઓ બધા ફળફળે છે. બરાબર. ક્યાં મારે છે? તો કે ઘરની અંદર નહીં, બહાર નહીં, કઈ નહીં, તને ઉંબરે લઈ જાવ. બરાબર. ઘરનો અંદરનો ભાગે ના કહેવાય, બહારનો ભાગ ના કહેવાય, ઉંબરે. ઉપર નહીં, નીચે નહીં, કઈ નહીં, મારા સાથળ ઉપર. જીવિતથી પણ નહીં. ભગવાન કે કાંઈ વાંધો નહીં, મારા નખથી, તલવારથી મારું તો મૃત થઈ જાય, અને જો મુક્કો મારીને મારું તો એ જીવિત થઈ જાય. નખ જીવિતમાં પણ ના આવે, મૃતમાં પણ ના આવે. શું કામ? તો કે નખ જીવિતમાં ના આવે કારણ કે વધેલા નખને તમે બરાબર ધારો કે કાતરથી કાપો તો દુખાવો ના થાય, ચેતના ના હોય. અને મૃત પણ નથી કારણ કે જો મૃત હોય તો વધે નહીં, વધે પણ છે અને દુખતું પણ નથી. એટલે જીવિતમાં પણ ના આવે, મૃતમાં પણ ના આવે. વધેલા નખની વાત કરું છું. એ નખથી ભગવાન એનું છાતી ફાડી નાખી. 84 લાખ યોનિઓમાં નહીં, 12 મહિનામાંથી એકોય મહિનો નહીં. કયો? અધિકમાં જ. ભગવાન કે કાંઈ નહીં દીકરા, કાલ ઓછું, કાલોસ્મી, કાલ ઓછું. મારા માટે એક નવો મહિનો એડજસ્ટ કરવો એ કઈ બહુ મોટી વાત નથી. નવો મહિનો એક બનાવી નાખ્યો સ્પેશિયલ પુરુષોત્તમ માસ. બરાબર ને? તો આપણને એમ થાય કે આપણે બહુ બુદ્ધિશાળી છીએ. આવા બધા અસુરોને પણ હતું, પણ ભગવાન કહે છે દીકરા, બુદ્ધિશાળીઓમાં બુદ્ધિ હું છું, શક્તિશાળીઓમાં બરાબર પરાક્રમ હું છું, અને જાતીય જીવન ધાર્મિક સિદ્ધાંતોથી વિરુદ્ધ ન હોય એવું જાતીય જીવન પણ હું છું. આ બધું ભગવાન સમજાવી રહ્યા છે. અને ભગવાન છેલ્લે એમ કે છે તમે જાણી લો, સત્વગુણ હોય, રજોગુણ હોય, તમોગુણ બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયા છે. આગળ 14મા અધ્યાયમાં આવશે, હું સર્વકાય છું પણ હું સ્વતંત્ર છું. પ્રકૃતિના ગુણોને આધીન નથી. મતલબ પ્રકૃતિના 3 ગુણો એ જ માયા, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. માયા આખું ચેપ્ટર છે 14. ભગવાન કે હું માયાની અંદર હું પડતો નથી, હું એને આધીન નથી, માયા મારે આધીન છે. દેવી એ સમગુણમયી મમ માયા દુરતે. ઘણા બધા નિરાકારવાદીઓ આપણને એવું સમજાવતા હોય કે આપણે બધા ભગવાન છીએ પણ આપણે માયામાં પડી ગયા ને એટલે આપણે આપણું ભગવત તત્વ ભૂલી ગયા. અને માયામાં જો ભગવાન પડી જતા હોય તો માયા મોટી કે ભગવાન મોટા? તો પછી હું કામ કૃષ્ણની વાત કરવી જોઈએ? તો માયાની પૂજા કરીએ, માયાની મંગલા આરતી કરવી જોઈએ ને, તો કૃષ્ણની શું કામ કરવાની? એટલે કૃષ્ણ કહે છે દેવી એસમ ગુણમયી મમ માયા દૂરત થયા. મારે માયા મારે આધીન છે. સંભવામી આત્મ માયા. મારે પ્રગટ થવું હોય, હું મારી ઈચ્છાથી પ્રગટ થાવ, મારી ઈચ્છાથી હું જઉં અને હું મારી લીલાઓ મારી ઈચ્છાથી કરું. કોઈ શ્રાપ નહીં, કોઈ વરદાન નહીં, મને કોઈ બાધ્ય નથી, કારણ કે પ્રકૃતિના ગુણોને હું આધીન નથી. એ બધું કોને લાગુ પડે? જે પ્રકૃતિના ગુણોને આધીન હોય તેને, આપણને. તો 3 ગુણો સત્વગુણ, રજોગુણ, તમોગુણ દ્વારા મોહ પામેલું આ જગત ગુણાતીત
અને અવિનાશી એવા મને જાણતું નથી. આપણે કૃષ્ણને જાણતા નથી. શું કામ આપણે નથી જાણતા? કારણ કે આપણે 3 ગુણોથી બંધાયેલા, તમોગુણ, રજોગુણ, સત્વગુણ. બરાબર, આનાથી આપણે બંધાયેલા. જેમ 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 તમે લોકો જપ કરશો, ભગવાનને ભોગ લગાડશો, એમ એમ આપણે પશુ જીવનમાંથી ધીમે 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 અપલિફ્ટ થઈ સત્વગુણમાં આવશું, અને પછી આપણને જ્ઞાન પ્રગટ થાય. કારણ કે જ્ઞાન માટે પાત્રતા હોવી જોઈએ, અને એ પાત્રતા છે સત્વગુણ. બરાબર, સત્વગુણ જયારે આપણામાં થોડું ડેવલપ થાય પછી જ આપણને જ્ઞાન પ્રાપ્ત થાય. ત્યાં સુધી આપણને જ્ઞાન પ્રાપ્ત થતું નથી. એટલે આપણને આપણા ગુરુ મહારાજ બધા નિયમો આપે. 4 નિયમોનું પાલન કરો, શુદ્ધતાનું પાલન કરો. શેના માટે છે? તમે 4 નિયમો પાલન કરશો તમે ભક્ત કહેવાય. પ્રભુપાદ કહ્યું હતું, એક ભક્તે પૂછ્યું, પ્રભુપાદ હું 4 નિયમનું પાલન કરું છું. તો પ્રભુપાદ કે શું છે? 4 નિયમનું પાલન એટલા માટે છે કે તમે મનુષ્ય છો. 4 નિયમનું પાલન કરવાથી તમે પશુથી જુદા પડો છો. બરાબર, 4 નિયમનું પાલન કરવાથી જે શુદ્ધિ આવે છે ને, પછી તમને જ્ઞાન પ્રાપ્ત થાય છે. બરાબર, 4 નિયમ તમે જેમ જેમ આગળ આવશો ત્યારે ખબર પડશે. તો માયાની પકડમાંથી આપણે બહાર નીકળે. આપણે હમણાં વાત થઈ કે માયા ભગવાનને આધીન છે. તો એ શ્લોક 7મો અધ્યાય 14મો શ્લોક ભગવાન કહે છે, ફાઇનલ ટ્રીટમેન્ટ અહીંયા આપી દે છે. કોઈ માયામાંથી બચવું હોય શું કરવું જોઈએ? ભગવાન કહે છે, દેવી એસામ ગુણમયી મમ માયા દુરતયા મામ એવ પ્રપદ્યંતે. શું કરવાનું છે? મામ એવ પ્રપદ્યંતે. પ્રપદ્યંતે એટલે શરણાગતિ. ભગવાનને શરણાગત થવું. શરણાગત થવું એટલે શું? ભગવાને ભગવદ ગીતામાં જે કહ્યું છે એને જીવનમાં ઉતારવું, એને કહેવાય શરણાગત થવું. આપણે આપણા પિતાજીને શરણાગત હોય નો મતલબ શું? કે ભાઈ પપ્પા જે કહે હું કરું, મારા પપ્પાએ મને જે કહ્યું એ કરું. બરાબર, તો આપણે પપ્પાના વાલા દીકરા થાય. બરાબર, શરણાગતિ એટલે બીજું કઈ નથી. આપણા પરમ પિતાએ જે કહ્યું છે કરવાનું છે. ઓકે, તો એ માયા ભગવાન કે મારી છે, અને જીતવી દુષ્કર છે. કોઈ એવું માની લે હું મારા બળે જીતી જઈશ, તો ભગવાન કે ધેટ ઇઝ ઇમ્પોસિબલ. કારણ કે મારી શક્તિ છે. મારી શક્તિ છે. મારા શરણે આવશો ત્યારે તમને છોડશે, બાકી ત્યાં સુધી છોડશે નહીં. ઓકે, તો હવે આટલું બધું જ્ઞાન આપ્યા પછી પણ એવા અમુક વિરલાઓ છે, અમુક એવા નંગ છે જે ભગવાનને શરણાગત થતા નથી. તો એવા 4 પ્રકારના નંગ છે સમાજની અંદર. કયા કયા? તો કે નમામ દુષ્કૃતિનો મૂઢા. એક તો મૂઢ હોય, મૂર્ખ માણસો ભગવાનના શરણે જાતા નથી. મૂર્ખ માણસો ભગવાનના શરણે જાતા નથી. એને તમે એમ કહો ભગવદ ગીતાનો ક્લાસ છે, પ્રભુજી સમજાવે છે, મફત છે, તમારે કઈ આપવાનું નથી તમારા સમય સિવાય, મારી પાસે ટાઈમ નથી, હું બહુ બિઝી છું. બરાબર, પછી તમે એમ કહો ક્રિકેટ, પછી તમે એમ કહેશો કે ચાલો ક્રિકેટ મેચ જોવા જવું છે, તો ચાલો 4 કલાક 5 કલાક 10 કલાક ટીવીમાં, સિરિયલમાં, ડાયરામાં બગાડશે. ભગવદ ગીતાના ક્લાસમાં આઈ એમ સો બિઝી, હું બહુ બિઝી છું. રે ભાઈ તું બિઝી, બીજી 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 કરતો બીજા જન્મ લીધા રાખતો આયા. બરાબર, મૂઢા. બીજું પ્રપદ્યંતે નરાધમ. બીજું છે કેટેગરી નરાધમ. નર ની અંદર અધમ. નર તરીકે જન્મ મળ્યો, સારા કુળમાં જન્મ મળ્યો, બ્રાહ્મણ કુટુંબમાં જન્મ મળ્યો, છતાં પણ ભક્તિ નથી કરવી, તો એને કહેવાય નરાધમ. ત્રીજું કેટેગરી છે માયા અપત જ્ઞાની, કે જે જ્ઞાન તો છે પણ માયા દ્વારા હળાયેલું. મોટા મોટા સાયન્ટિસ્ટો, વૈજ્ઞાનિકો, તત્વચિંતકો, કવિ, સાહિત્યકારો, બરાબર, લાગે તમને જ્ઞાન, બહુ જ્ઞાન છે, આપણે રિસ્પેક્ટ પણ કરતા હોય, પણ કૃષ્ણ કે અંદર ન હોય, ભગવાનના વિરોધી હોય. શું કામ? માયાએ જ્ઞાન હરી લીધું છે. આવા હાઈફાઈ લોકો, બરાબર, અમે ભગવાનમાં માનતા નથી. અચ્છા, તારી પાસે જે કઈ છે ને એ બધું ભગવાન તને આપેલો દીકરા, બરાબર, બાકી તારી પાસે કઈ હોય નહીં, કારણ કે બધું પંચમહાભૂતનું બનેલું. અને તારી પાસે જે કઈ હોય ને, ઇવન તારું શરીર, એ પણ પંચમહાભૂતનું, એ પણ ભગવાનની દેન છે. તો આગળ આવે અસુરમ, આસુરીમ ભાવમાં આશ્રિત. છેલ્લી કેટેગરી છે આસુરી, જેનો જન્મ જ ભગવાનનો વિરોધ કરવા માટે થયો. બરાબર, આપણે એમ કહી કે ચાલો ભગવદ ગીતાના ક્લાસમાં આવો. હવે કોને ખબર કૃષ્ણ ભગવદ ગીતા બોલ્યા તા કે ન બોલ્યા? તમને તમારી પાસે કોઈ પ્રૂફ છે કે કૃષ્ણ જ ભગવદ ગીતા બોલી છે? તમારી પાસે કઈ પ્રૂફ છે? તમારી પાસે પ્રૂફ છે ગણેશજીએ જ લખી છે, વેદવ્યાસજીએ જ લખી છે? બરાબર, અમુક વસ્તુના પ્રૂફ ના માગવાના હોય. અમુક વસ્તુ પૂછીને જ્ઞાન પ્રાપ્ત કરવાના 3 તબક્કા શાસ્ત્રની અંદર વર્ણવેલા છે. વૈજ્ઞાનિકો પણ એને જ ફોલો કરે છે. બરાબર, પ્રત્યક્ષ પ્રમાણ હોય, બરાબર, પછી એક આપતોપદેશ પ્રમાણ હોય,
આ બધી પદ્ધતિઓ છે, બરાબર. આપણા પિતાજી કોણ છે એ જાણવું હોય આપણા માતાજીને પૂછી લેવાય, મમ્મીને, મમ્મી મારા પિતા કોણ, સચોટ માહિતી ત્યાંથી મળી જાય. પછી કઈ આપણે લોહીનું સેમ્પલ લઈને ડીએનએ ટેસ્ટ કરાવવા લેબોરેટરીમાં ના જવાય કે ભાઈ મારું ડીએનએ જોઈને મને કહો મારા પિતાજી કોણ છે, શક્ય નથી, બરાબર. તો આવા આસુરી ભાવમાં આશ્રિત મૂર્ખા માણસો છે, ભગવાનના શરણે નથી જતા. પણ અમુક પુણ્યશાળી આત્માઓ પણ છે જે ભગવાનના શરણે જાય છે. 4 પ્રકારની કેટેગરી. ચતુર્વિધા ભજન્તે મામ જના સુકૃતિનો અર્જુન. હે અર્જુન, એવા સુકૃતિવાન 4 પ્રકારની કેટેગરી પણ છે જે મારા શરણે આવે. કયું? તો કે આર્તો. પેલી કેટેગરી કઈ? આર્ત, દુખી. બહુ દુઃખ પડે ત્યારે કૃષ્ણ યાદ આવે ને, હે દ્વારકા વાળા, હે દ્વારકા નાથ, મારી હામું જો ભાઈ, હે મારા બાપ મારી હામું જો. આ દુઃખ પડે ત્યારે તો બધાને યાદ આવે. હાવ નાસ્તિક માણા હોય અને એ સમુદ્રમાં જાતો હોય અને ખબર પડે કે આ શિપ તૂટવાનું છે, ત્યારે સાક્ષાત્કાર થઈ જાય, તરત જ ખબર પડી જાય ભગવાન બચાવી લે, આખી જિંદગી તારી પૂજા અર્ચના નથી કરી, હવે બચાવી લે. આર્તો. બીજું જિજ્ઞાસુ, જાણવાની ઈચ્છા હોય. ઘણાને એમ થાય કે ઇસ્કોન વાળા હારા હરે કૃષ્ણ કરીને રોડ ઉપર નીકળે ને ધબધબાટી બોલાવતા કરે છે શું? હાથમાં કઈક માળા જેવું પહેર્યું હોય ને આખો દી આ બધા કરે શું? એકવાર ક્લાસ જોઈન કરવા દે તો જવા દે તો આ બધા શું કરે છે? જિજ્ઞાસુ, જાણવાની ઈચ્છા હોય ઘણા બધા. ત્રીજું આર્તો, જિજ્ઞાસુ અને અર્થાર્થી. અર્થાર્થી એટલે રોકડા વાળી કેટેગરી. હે દ્વારકા વાળા, તમે તો રાજા છો, લક્ષ્મીપતિ છો, થોડા તમારા પત્નીને કહો થોડું અમારી સામે જોવે. આખી જિંદગી મહેનત કરી પણ કઈ આમાં ભેગું નથી થતું, થોડુંક તો આમ જોવે ભગવાન, કઈક તો 2 પાંદડે થાય એવું કઈક કરો. નથી જતા માણસો માનતા માનીને ઉઘાડા પગે દ્વારકા જાય ને, વાંધો નહીં, ભગવાને એને સારા કીધા છે. જો કઈક જરૂર હોય, દુઃખ પડે ને આપણો બાપ યાદ આવે ને તો એમાં કઈ ખોટું નથી. પૈસાની જરૂર પડે ને પિતાજી યાદ આવે તો ભગવાન કે કાંઈ વાંધો નહીં, મારો દીકરો છે ને મારી પાસે માગવા આવે છે, કાંઈ નહીં, અમારા વચ્ચેનો વાત્સલ્ય ભાવનો પ્રેમ છે, ભગવાન આપે છે, બરાબર. અને એના પછી છેલ્લે આવે જ્ઞાન. સૌથી શ્રેષ્ઠ તો આ છે. બધું વાંચી લીધું છે, જાણી લીધું છે, પણ ભગવત સાક્ષાત્કાર બાકી છે, બરાબર. તો એ જાણવા આવે કે મારે ભગવત સાક્ષાત્કાર કેમ થાય. 4 કેટેગરી છે, બરાબર. પણ 4 માંથી જો શ્રેષ્ઠ હોય, ઘણી બધી, જો આમાં પેલા છે ગજેન્દ્ર મોક્ષનો પ્રસંગ છે, તો દુઃખ પડે ત્યારે એને ભગવાન યાદ આવ્યા. માતા દ્રૌપદી, એને પણ દુઃખ પડે ત્યારે એને ગોવિંદ યાદ આવ્યો, બરાબર. પછી એના પછી સુખદેવજી છે માતાના ગર્ભમાં, બરાબર. જાણવાની કોશિશ છે, બરાબર. જ્ઞાની કેટેગરી છે, જિજ્ઞાસુ કેટેગરી છે, પરીક્ષિત મહારાજ છે, ધ્રુવ મહારાજ છે. આ બધાના ઉદાહરણ છે, અલગ અલગ એક્ઝામ્પલ છે. જિજ્ઞાસુ, જાણવું છે. પરીક્ષિત મહારાજ ગર્ભમાં હતા ત્યારથી જ ભગવાન રક્ષા કરતા હતા, તો બહાર નીકળીને બધાની પરીક્ષા કરતા કે ઓલા કોણ છે જે ચતુર્ભુજ મને દેખાણાતા, એટલે જ એનું નામ પરીક્ષિત પડ્યું, બરાબર. સુગ્રીવ રામચંદ્રજીના શરણે ગયા, શું કામ? તો કે અર્થાર્થી, પત્ની અને રાજ્ય જોઈતું હતું. તો આવી અલગ અલગ કેટેગરીના માણસો હોય છે, તો ભગવાન કે કઈ વાંધો નહીં, મારા શરણે આવે છે. એવા જ એક ધ્રુવ મહારાજ છે. શાસ્ત્રમાં ભાગવતમમાં સ્કંદ 4માં ધ્રુવ મહારાજની કથા છે. આ ધ્રુવ મહારાજ છે પણ અર્થાર્થી કેટેગરીમાં છે, રોકડાવાળી કેટેગરીમાં. આપણને એમ થાય કે તો બહુ મોટા ભક્ત હતા, એ પછી બન્યા. પેલા આપણે જેમ રોકડાવાળી કેટેગરીમાં હતા એ. કારણ કે મનુ મહારાજના પુત્ર ઉતાનપાદ અને ઉતાનપાદના પુત્ર ધ્રુવ મહારાજ, બરાબર. એ ઉતાનપાદને 2 પત્ની હતી, સુનીતિ અને સુરુચિ. સુનીતિના પુત્ર ધ્રુવ મહારાજ. પણ સુરુચિ છે ઉતાનપાદને બહુ ગમતી, સુનીતિ બહુ ગમતી નહીં, બરાબર. અને સુરુચિનું ઘરમાં હાલતું, જેમ અત્યારે ઘણી જગ્યાએ ઘરમાં હાલે છે માતાજી, એમ ત્યારે સુરુચિનું જ હાલતું, ઉતાનપાદનું હાલતું નહીં બિચારાનું. ખાલી ગાદી ઉપર બેસતા, બાકી સુરુચિ જે આમ કરે, એક ડોળા કાઢે એટલે કામ ત્યાં પૂરું થઈ જતું. એક દિવસ ધ્રુવ મહારાજ આવ્યા અને એના પિતા ઉતાનપાદના ખોળામાં બેસવું હતું ને, પણ ત્યારે જે બીજી પત્ની હતી ને સુરુચિ, એનો પુત્ર એના ખોળામાં બેઠો હતો. તો ધ્રુવ મહારાજે કહ્યું મને બેસાડો ને પપ્પા ખોળામાં, પણ સામે ઓલા સુરુચિ ઉભા હતા. અને ઉતાનપાદ તો તમને ખબર છે બિચારાનું હાલે નહીં, કઈ જેમ આપણું અત્યારે ઘરમાં હાલતું નથી, એમ કઈ હાલે નહીં. સામે ઓલી સુરુચિ ઉભી હતી, આમ સામું જોવે એટલે ઉતાનપાદ કે અત્યારે તો આને નો બેહાડાય, જો હમણાં બેહાડશું એટલે હમણાં અહીંયા મહાભારત ચાલુ થાય, બરાબર. હવે ધ્રુવ મહારાજ બિચારા નાના, પપ્પા બેસાડો. એમાં સુરુચિનો પારો છટકે, પછી કે છે કે એ ગાદી તું ભૂલી જા ભાઈ, તારા પિતાનો ખોળો અને એ ગાદી બધું ભૂલી જા,
બરાબર. જો તારે તારા પિતાની ગાદી કે તારા પિતાના ખોળામાં બેસવું હોય તો તારે મારા પેટે મારા કુખે જન્મ લેવો પડે, તો જ તને પોસિબલ થાય. બાકી ધ્રુવ મહારાજ મોટા હતા, ખરેખર તો એને રાજ્ય મળવું જોઈતું હતું, પણ યોજના આખી બીજી ચાલી રહી હતી. બરાબર. તો એમને એમ કહ્યું કે નારાયણની ઉપાસના કર, કદાચ નારાયણ કરે ને તો જ તને આ ગાદી મળે, બાકી તને નહીં મળે. એકચ્યુઅલી વ્યંગમાં કીધું. બરાબર. ધ્રુવ મહારાજ રડતા રડતા એમની મા પાસે ગયા, સુનીતિ પાસે. ની મા કે છે કે તારી સાવકી માએ જે કીધું ને સાચું છે, કારણ કે મારું તો કે ભાઈ દાસી જેવું સ્ટેટસ છે. બરાબર. અને એને જે કીધું તું એનો દ્રોહ નહીં કરતો, એની નિંદા ઈર્ષા નહીં કરતો. આ એ સમયની માં છે. કે બીજી સાવકી માં છે, બરાબર, એ જયારે એના પિતાજીના ખોળામાં નથી બેસવા દેતા અને બાળક આવીને ફરિયાદ કરે છે, તો એની માં એમ કે છે ના ના કાંઈ વાંધો નહીં, એને જે કીધું છે સાચું. આજની માં હોય તો તરત પિયરમાં ફોન કરે, આવી જાવ ટેમ્પો ભરીને. બરાબર. આ અમારા મુન્નાના પપ્પા સીધા નથી હાલતા, તરત જ આવી જાય બધા. એ સમયની સ્ત્રીઓ છે. ઓકે. તો એમની માએ પણ કીધું ના ના, એને ભલે વ્યંગમાં કીધું છે, ગુસ્સામાં કીધું છે, પણ કીધું સાચું. શું? તો કે નારાયણની ઉપાસના કર. ધ્રુવ મહારાજ 5 વર્ષના મહેલ છોડીને નીકળી ગયા. બરાબર. ભગવાનને ખબર પડી કે મારો પ્રિય ભક્ત આવી રહ્યો છે, નાનો છે હજી. નારદજીને મોકલે છે. નારદજી જાય છે અને કે છે ક્યાં જાઉં છો? તપશ્ચર્યા કરવા. શું કામ? તો કે મારે બતાવી દેવું છે મારા પિતાને ઉતાનપાદને કે એના કરતા એના જે દાદા એટલે કે બ્રહ્મા કરતા પણ મોટું રાજ્ય પ્રાપ્ત કરીને રહીશું. બતાવી દઉં એક વખત, એના કરતા મોટું શાસન. નારદજી કે ભાઈ જો પિતાજીનું માનું ખોટું ના લગાડાય, અને જંગલમાં જવું બહુ અઘરું છે. બરાબર. ધ્રુવ મહારાજ કે જો ભાઈ મારું લોહી ક્ષત્રિયનું, તમે બધું જ્ઞાન આપો છો, બધી વાત સાચી, પણ અત્યારે આ જ્ઞાન કઈ મગજમાં ઉતરે એમ છે નહીં. તમારી પાસે કઈ રસ્તો છે નારાયણને પ્રાપ્ત કરવાનું તો એ મને આપો, બાકી આપણે તો તપ કરવાનું જ છે. તમારું બીજું કોઈ જ્ઞાન અત્યારે મને નહીં મેળ પડે. બરાબર. કે પિતાજીનું સાંભળી લેવું, માતાનું સાંભળી લેવું, આ નહીં. ત્યારે નારદજી એને દીક્ષા આપે છે. નારદજી એને મંત્ર આપે છે. કયો? ઓમ નમો ભગવતે વાસુદેવાય. ધ્રુવ મહારાજ છે, જાય છે જંગલમાં. 1 મહિનો, 2 મહિના, 3 મહિના, 4 મહિના, 5 મહિના, 6 મહિના તપશ્ચર્યા થાય. 1 મહિનો ખાલી પાણી, પછી 4 દિવસે પાણી, 8 દિવસે પાણી, થોડુંક અન્ન, એમ કરીને ખાલી 1 મહિનો ફ્રૂટ, અને છેલ્લે તો શ્વાસ પણ એના ઉપર પણ કંટ્રોલ. છેલ્લો મહિનો પર શ્વાસોશ્વાસ પણ રોકી દે છે ધ્રુવ મહારાજ. એક પગે ઉભા રહે છે અને તરત જ ભગવાન નારાયણ, ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. બરાબર. પણ વાચા નીકળતી નથી ધ્રુવ મહારાજની. બરાબર. અને ભગવાન એને શંખ અડાડે છે મસ્તક ઉપર. શંખ જેવો અડાડે છે અને ધ્રુવ મહારાજની વાચા ફૂટી નીકળે છે કે ભગવાન, હું તો કાચનો ટુકડો શોધવા નીકળ્યો હતો, પણ મને તો સ્વયં મણી રત્ન મળી ગયા. ભગવાન કાંઈ નથી જોતું, કોઈ શાસન નહીં, કોઈ રાજ્ય નહીં, કાંઈ નહીં. ભગવાન કે એવું નહીં. શેના માટે તું બહાર નીકળ્યો હતો? રાજ્ય જોઈતું હતું ને તારા પિતા કરતા મોટું. ત્યારે ભગવાન એના માટે એને વચન આપે છે, વરદાન આપે છે કે 36,000 વર્ષ સુધી આ પૃથ્વીનો તું ચક્રવર્તી સમ્રાટ બનીશ. 36,000 વર્ષ, કારણ કે આ વાત છે સતયુગની. ત્યારે આયુષ્ય હતું 1 લાખ વર્ષ. 36,000 વર્ષ સુધી તું રાજા બનીશ, અને પછી જયારે તારું શરીર છૂટશે તો તારા માટે હું ધ્રુવ લોકની રચના કરું છું. અને ધ્રુવ લોક સર્જન કે પ્રલયની જે વિનાશથી પણ પરે છે. ધ્રુવલોક છે વૈકુંઠ જેવો એક ગ્રહ બન્યો, અને ભગવાન સ્વયં એમની સાથે ત્યાં બિરાજમાન થયા 6 મહિનાની અંદર. બરાબર. તો આ ધ્રુવ મહારાજ પેલા કઈ કેટેગરીમાં હતા? રોકડા વાળી કેટેગરીમાં. બરાબર. ને પછી એ ભગવાનના પરમ ભક્ત બનાયા. આ બધામાંથી જે પૂર્ણ જ્ઞાની હોય, ભક્તિમાં તલ્લીન હોય, એ સર્વશ્રેષ્ઠ. 4 જે કીધા ને એમાંથી જે પૂર્ણ જ્ઞાની હોય એ સર્વ, કારણ કે ભક્તિ કરવા માટે જ્ઞાનની જરૂર પડે. બરાબર. અને ભગવાન કે મને બહુ પ્રિય છે અને હું પણ એને પ્રિય છું. અનેકાનેક જન્મ થાય, બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન માન પ્રપદ્યંતે. આ શ્લોક બહુ મહત્વનો છે. લાખો ને કરોડો તમારા મારા જન્મ થયા છે. આ કઈ અચાનક નથી થયું. બરાબર. જો તમને કોઈ એવો મહાત્મા મળે કે જે વાસુદેવને સર્વ માનતો હોય, અહીંયા કહે છે બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન માં પ્રપદ્યંતે, અને પછી તો કે વાસુદેવ સર્વમિતિ. બધું જ કૃષ્ણ છે, બધું જ કૃષ્ણમાંથી આવે છે. સ મહાત્મા સુદુર્લભ. આવો મહાત્મા મળવો મુશ્કેલ છે. કોણ કે છે? સ્વયં ભગવાન કે છે. સ્વયં ભગવાન કે.
તો આપણને એવા ગુરુ મહારાજનો આશ્રય મળ્યો છે અને બિલકુલ છોડવા નહીં. કારણ કે તમારું આ ક્લાસમાં આવવું, આ પ્રવચન સાંભળવું, અને જો આ પ્રવચનમાં તમારી શ્રદ્ધા બેસતી હોય તો તમે એવું ના માનતા કે આ વસ્તુ અચાનક થઈ છે. તમારા કેટલાય જન્મ આગળ થઈ ચૂકેલા છે. તમે કેટલી વખત પુસ્તકો વાંચીને જ્ઞાન પ્રાપ્ત કરેલું છે. કારણ કે બહુનામ જન્મ ના મમતે કરોડો જન્મ થયા, તમે જ્ઞાન આગળ પણ પ્રાપ્ત કર્યું, અને ત્યારે હવે તમને આ જન્મમાં એના ફળ સ્વરૂપે કન્ક્લુઝન મળ્યું. શું? તો કે વાસુદેવ સર્વમિતિ. બરાબર, બધા અલ્ટિમેટલી બધાનો સોર્સ કૃષ્ણ છે અને કરવાની ભક્તિ છે. ઘણા બધા મૂર્ખાઓ એમ કહેતા હોય છે કે ભગવાન નિરાકાર છે. ત્યારે ભગવાન એમ કહે છે અવ્યક્તમ વ્યક્તિમાપન્નમ મન્યતે મામ અબુદ્ધય. જે મને નિરાકાર માને છે એ અબુદ્ધય, એ બુદ્ધિ વગરના છે. કારણ કે પરમ ભાવમ અજાનંતો, મારો પરમ ભાવ જાણતા નથી. મમ અવ્યયમ, મારો કોઈ નાશ નથી થતો. અનઉત્તમ, મારાથી સર્વોપરી કોઈ નથી. સૌથી સર્વોપરી તો હું છું. બરાબર, હું નિરાકાર નથી. ઘણા બધા એમ કે નહીં નિરાકાર, ભગવાનનો કોઈ સાકાર ના હોય. કણ ભગવાન છે, મૂર્તિને પૂજા કરવાની જરૂર નથી. અચ્છા, કણ ભગવાન છે તો મૂર્તિમાં ભગવાન નથી? ગામમાં બધાય કણમાં ભગવાન, પણ મંદિરમાં સરસ મજાની જે પાષાણ મૂર્તિ સરસ મૂકેલી એમાં જ ભગવાન નહીં. આ કેવો તમારો શંકા છે ભાઈ? કણમાં હોય તો ત્યાં પણ હોય ને, શું કામ વિરોધ કરો છો? બરાબર, નિરાકારમાંથી જ્ઞાન મળે તમને ક્યાંથી? જે લોકો નિરાકારની ફિલોસોફી ફેલાવી રહ્યા છે, બરાબર, એને જ્ઞાન ક્યાંથી મળ્યું? નિરાકાર હવામાંથી કે એના ગુરુ સાકાર સ્વરૂપે આવ્યા હતા? સાકારમાંથી જ સાકાર આવે. આપણે બધા કેવા છીએ? સાકાર. એક પણ વસ્તુ એવી બતાવો કે જે પેલા કોઈ આકાર જ નહોતો, નિરાકાર, હવા, અને અચાનક પ્રગટ થયું. એક પણ વસ્તુ નથી. બરાબર, રોડ ઉપર વૃક્ષ ઉગાડેલું હોય વિશાળ કાય, એ વૃક્ષને કાપીને ઘરે લઈ આવે, એમાંથી ફર્નિચર બને. ઘરના ફર્નિચરનો પેલા આકાર હતો વૃક્ષ. બરાબર, વૃક્ષનો પેલા આકાર હતો બીજ. આકારમાંથી જ આકાર આવે, અને આપણે બધા આકાર વાળા. તો નિરાકારની ભગવાનનું એક પાસું છે. તો ભગવાન કહે છે કે હવે આવા જે મૂર્ખ માણસો છે, જે મને નિરાકાર માનતા હોય, મારો કોઈ આકાર નથી, ભગવાન કે કાંઈ વાંધો નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃતો. હું મારી યોગ માયા શક્તિમાં છુપાઈ જાઉં છું, અને આવા મૂર્ખાઓને હું કોઈ દી દર્શન નથી આપતો. મૂઢો એમના અભિજાનાથી, મૂર્ખાઓ મને જાણી શકતા નથી. લોકો મામ અજમ અવ્યય, મારો કોઈ જન્મ નથી અને હું અવિનાશી છું. એટલે મેં તમને આ ક્લાસ પહેલા પૂછ્યું કે તમે મને એવા ઉદાહરણ આપો કે જે નિરાકારની ઉપાસના કરતા હોય ને ભગવત પ્રાપ્તિ થઈ હોય. બરાબર, અને જે સાકારની ઉપાસના કરતા હોય ને ભગવત પ્રાપ્તિ થઈ હોય, એવા નામ આપો. બહુ જ અઘરું છે. હા, નિરાકાર એક પાસું છે, એક રસ્તો છે ભગવાન તરફ જવાનો, પણ કળિયુગનો રસ્તો નથી. કળિયુગનો રસ્તો નથી. 12મા અધ્યાયના 5મા શ્લોકમાં હજી આ પ્રકાશ આગળ વધારે પાડશે. એ અર્જુન પૂર્ણ પુરુષોત્તમ તરીકે હું જે કઈ ભૂતકાળમાં થયેલું, વર્તમાનમાં થઈ રહ્યું, હવે જે કઈ થવાનું બધું જાણું, પણ જીવો મને જાણતા નથી. હું બધું જાણું છું, સર્વજ્ઞ છું, પણ મને કોઈ જાણતું નથી. કારણ કે આપણે ભગવદ ગીતા વાંચતા નથી ને, એટલે જાણીએ ક્યાંથી? અને ત્યારે ભગવાન કહે છે કે જે મનુષ્ય પૂર્વ જન્મમાં, આ જન્મમાં પુણ્ય કર્મ કર્યા હોય, પાપ કર્મ નાશ થયા હોય, એ મોહના દંડોમાંથી મુક્ત થાય, મારી સેવામાં પરોવાઈ શકે. કોઈ વ્યક્તિ ભક્તિમાં ઉન્નત થાય તો આગળ મેં કહ્યું કે બહુનામ જન્મનામ અંત્યનું ફળ છે. આયા ભગવાન ફરીથી કહે છે કે આગળ પૂર્વ જન્મમાં કઈક પુણ્ય કર્મ, આ જન્મના પુણ્ય કર્મ, આનું ફળ છે તમને કૃષ્ણ પ્રાપ્ત થયા. એ હવે છેલ્લા શ્લોકની અંદર 29 ને 30 આ બે શ્લોક એવા છે જેમાં એવા અઘરા શબ્દો આવ્યા, અને એ અર્જુન આ શબ્દ લઈ અને 8મા અધ્યાયમાં પૂછશે. બ્રહ્મ, અધ્યાત્મ, બરાબર, અને અધિભૂતમ, અધિદેવમ, અધિયજ્ઞમ અને પ્રયાણ કાલે. આ બે શ્લોક અને આ બધા શબ્દ આવતીકાલે અર્જુન 8મા અધ્યાયની શરૂઆતમાં પૂછશે, અને ભગવાન એના જવાબ સ્વરૂપે આખો 8મો અધ્યાય આપશે.
તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો. તમારો બધાનો હું આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ કોટિ વૈષ્ણવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે